वासुदेवाय स्वस्ति श्री गणेशाय नमः श्री सद्गुरुभ्यो नमः श्री सरस्वत्यै नमः श्री महालक्ष्मी नमः क्लीं कृष्णाय गोविंदाय गोपीजनवल्लभाय नमः ॐ नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि प्रद्युम्नाय निरुद्धाय नमः शंकरशरणाय च ॐ भूर्भुवः श्वः तत्सवितुर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् ॐ शान्तिः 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 नो ध्यान करी प्रार्थना करीशु हे परमात्मा आपने ही प्रखर दिव्य तेजोमय रूप अम सौना भीतरमा निरंतर प्रकाश पाथरतो रहे एवं प्रतीक स्वरूप दीप देवतानो ध्यान करी प्रार्थना करीशु दीप पूजनम शुभम करोतु कल्याणम श्वः दीपस्थ देवताय नमः आओ त्यारबाद देव पूजन क्रम संपन्न करिशु देव देव आवाहनम् एकं नित्यं विमलमशनं
પૂજન માટે તૈયાર રહીએ. હેમુભાઈ સોનીગ્રા, કાંતિભાઈ બકરાણીયા અને બચ્ચુભાઈ ઝુંઝવાડિયા. Oh.
देवर्ष धीमहि धियो यो नः प्रचोदयात्। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। चैतन्यं शाश्वतं शान्तं व्योमातीतनिरञ्जनम् बिन्दुनादकलातीतम् तस्मै श्रीगुरवे नमः। भगवत्याः जगन्मातु श्रीरामश्च जगद्गुरो चरणारविन्दे वन्दे श्रद्धा प्रज्ञास्वरूपयो सरस्वती महाभागे विद्ये कमललोचने विश्वरूपे विशालाक्षी विद्यां देहि नमोस्तुते। सामां वसतु जिह्वायां विना पुस्तकधारिणी मुरारिवल्लभा देवी सर्वशुक्लां सरस्वती। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ग्रहमनिधये वासिष्ठाय नमो नमः। वसुदेवसुतं देवं कंसचाणूर्णमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरु। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवी सरस्वती व्यास ततो जयमुदीरे। चिंता संतान हंतारो यद पादाम्बुजरेणवे स्वीयानां तन्निजाचार्यं प्रणमामि मुहुर्मुहु। या देवी सर्वभूतेषु प्रज्ञारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। नमस्तस्यै नमो नमः। करारविन्दे पदारविन्दं मुखारविन्दे विनवेशयन्तं वटस्य पत्रस्य पूटे शयानं बालं मुकुन्दं मनसा स्मरामि
बालम कुंजन मन शास्वरामि श्री कृष्ण गोविंद हरे मुरारे हे नाथ नारायण वासुदेव जीवे पिबस्वामृत मेत देव गोविंद दामो विक्रेतु कामाखिल गोपकन्या मुरारि पादार्पित चित वृत्ति दद्यादि सम्मोह साध गोचर गोविंद दामोदर माधवे की गोविंद दामो सुंदराणी नामानि दुष्टस्य मनोहराणि समस्त भक्तादिनाशनानि गोविंद दामोदर माधवे की गोविंद दामोदर माधवे की सुखावसाने गोविंद दामोदर माधवे की गोविंद दामोदर माधवे की श्री कृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर्धन नाथ विष्णु गोविंद दामोदर माधवे की जीवे रसने मधुर प्रियतम सत्यम हितम वाम परमं वदामि ते दंड दरे कृतांते वक्तायमेवं मधुरं सुभक्त्या गोविंद दामोदर माधवे की गोविंद दामोदर माधवे की गोविंद दामोदर गोलोक संचरे बोले बाल मुकुंद भगवान की जय श्री सद गुरुदेव की जय श्री भागवत भगवान की जय श्री गायत्री मात की जय
आओ परम कृपाड़ो परमात्मा ना परम दिव्य सानिध्य माँ माँ आद्य शक्ति वेद माता देव माता विश्व माता माँ गायत्री ना परम संरक्षण माँ भगवत चरण माँ कोटि कोटि दंड प्रणाम साथे सदगुरु चरण माँ कोटि कोटि दंड प्रणाम करी उपस्थित तमाम श्रद्धालु भक्तजन सर्व परिजन भाई बहन सर्व आमंत्रित मेहमानों करशाला परिवार सौना हृदय स्थाने विराजमान ये परम चैतन्य स्वरूप परमात्मा ने मारा कोटि कोटि वंदन आप सर्वनु हृदय थी भावभरी अभिवादन स्वागत व्यासपीठ द्वारा शुभ कार्य ने मंगल शुरुआत पुण्य उदय थतानी साथे ज जीवन में शुरुआत थाय एवा पवित्र मंगल कार्य ज्यारे संपन्न करी रहा छे त्यारे प्रभु ने प्रार्थना करिए कि हे नाथ हे केशव हे माधव हे दया निधान हे करुणा सागर तारी केवी तो करुणा के अम जेवा अबोध अज्ञानी जीवों ने पन आपनु शरण आपी आपनी आ दिव्य लीलाओं थी अमारा मन ने अमारा हृदय ने पाप रहित बनावा आप प्रयत्नशील छो हे दयानिधे अमने ये खबर छे कि जे सौभाग्यना चिन्ह विना स्त्रीनी शोभा नथी चंद्र विना रात्रिनी शोभा नथी फळ विना वृक्षनी शोभा नथी राजहंस विना मान सरोवरनी शोभा नथी तेम भक्ति विना आ जीवननी पण शोभा नथी अने भक्ति ज्यारे भक्तना जीवनमां अवतरित थाय छे त्यारे हे प्रभु आपनी परम कृपा ने भक्त पात्र बने छे ज्यां सुधी आपनी कृपा न थाय त्यां सुधी भक्तना जीवननी पण कोई शोभा रहती नथी हे नाथ ज्यां सुधी तारी कृपा तारी करुणा तारी अमी दृष्टि अम सौ उपर न बने त्यां सुधी अमे तमामे तमाम प्रकारना वैभवोनी साथे जीवता होवा छतां पण एकड़ा वगरना मींडा जेवा छीए हे नाथ अमारा जेवा मींडानी आगळ आपना जेवो एक एकड़ो पण काफी छे गमे तेटला मींडा होय परंतु जो आगळ एक न होय तो ये शून्य छे परंतु भगवान रूपी एकड़ो जेने जीवन में लगावी दीधो चाहे भले ने पछी पोते मींडा रह्या परंतु तेनी केटली ऊंची गणतरी थाय करुणा सागर प्रभु परमात्मा ने प्रार्थना करिए छीए तो आपने शून्य जेवा छीए तो आपने मींडा जेवा परंतु हे नाथे कृपा करी अने आपना जीवन में सौथी आगळ अग्र स्थाने एकड़ो बनीने नाथ उभो रह्यो त्यारे तेने आपनी किंमत वधारी दीधी नहीं तो आपने कोण माने आपने कोण जाने पण छतां आजे आपने जो ऊपर उठाव्या होय आपना जीवन ने आपना नाम ने आपना परिवार ने आपना कुळ ने आपना कुटुंब ने आपना पितृओ ने जो तृप्त करवा माटेनी कृपा करी होय तो मारा प्रभुए करी अने तेथी प्रभु परमात्मा एकनो अंक बनीने आपना जीवन में अवतरित थयो हे नाथ आप एक अने अमे अनेक छताय आपना विना अमे शून्य तेथी आप सदैव अमारा जीवन में अग्र स्थाने बनो प्रभु ने परम हृदयना भाव साथे कृपा वर्षावा माटे प्रार्थना करिए एकड़ो बनीने आपना जीवन में आगळ रहे ए माटे प्रार्थना करिए हे प्रभु आपनु नाम स्मरण अमारा हृदय में थाय तो आप अवश्य अमारा जीवन में अवतरित थशो एक पूर्ण विश्वास साथे प्रभुनु नाम स्मरण करी हृदय में प्रभु ने पधराविए अने त्यार बाद प्रभुनी आ सुंदर लीलाओं ने हृदयंगम करिए तो अने तो ज प्रभु प्रत्ये हृदय में भाव जागे तो ज प्रभु प्रत्ये प्रेम जागे प्रभु प्रत्येना प्रेम विना करेली भक्ति मात्र परिश्रम बनी रहे आपने परिश्रम ज नहीं मेहनत ज नहीं परंतु प्रभु ने पामवा छे गदगद कंठे नाथ ने करुणा निधान ने प्रार्थना करीशु आओ प्रभु अम हृदय में आपनु स्थान बनाओ जेथी करीने अमने आ जीवन में शुष्कता न लागे
આપનું આગમન અમ સૌના જીવનને અનેક પ્રકારના આધ્યાત્મિક, ભૌતિક, સામાજિક અને નૈતિક વૈભવોથી પરિપલ્લવિત કરી દેશે. આવું સૌનું જીવન એવું બને એ ભાવ સાથે, જેવી જેની ભાવના હશે પ્રભુ એવું તેને આપશે. તો અંતરનો ભાવ મુક્ત બનાવી પ્રભુનું સ્મરણ કરીએ, હૃદયના દ્વાર ખુલ્લા કરીએ, પ્રભુને આવવાનું મન થાય એ ભાવ સાથે એનું સ્મરણ કરીએ. ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર. આવશે ગાઈએ પ્રેમ સે, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોપાલા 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 નંદલાલા, ગોપાલા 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 જય નંદલાલા, નંદલાલા ગોપાલા જય નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભાવશે પ્રેમ છે, લીલા તોરિય પરમ પાર, કરુણા વિસ્તાર, ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોપાલા ગોપાલા જય નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, હા પ્રેમ છે, ભજ મુરલી મનોહર નંદલાલા,
જે ગોવિંદ ગોવિંદ ગોપાલા જે ગોવિંદ ગોવિંદ ગોપાલા જે ગોપાલા નંદલાલા ગોપાલા જય નંદલાલા ગોપાલા નંદલાલા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ ગોવિંદ ગોવિંદ ખૂબ ખૂબ ધન્યવાદ કરશાળા પરિવાર કે જેમના માધ્યમથી આપણને સૌને ભગવદ ચર્ચામાં સુંદર લાભ પ્રાપ્ત થયો. ચર્ચા તો ઘણી આપણે કરીએ છીએ અને ચર્ચા કરવામાં આપણને રસ પણ બહુ હોય છે, પણ કોની? પાડોશીની, ફળિયાની, શેરીની, સોસાયટીની, હે ને, સમાજની, સગા સંબંધીની. પણ ભગવદ ચર્ચામાં આપણને બહુ રસ પડતો નહીં ને, એટલે જ તો દુઃખોનું કારણ મોટું એ છે. જે દિવસે આ જીવને ભગવદ ચર્ચામાં રસ પેદા થઈ જશે તે દિવસથી એનું જીવન રસમય બની જશે. પ્રભુ રસમય છે, પ્રભુનું સ્મરણ શુષ્ક બનેલા જીવનને માધુર્યતાથી ભરી દેશે. અને તેથી જ ગમે તેવી પરિસ્થિતિઓ આવે, પરંતુ એ તમામ પરિસ્થિતિઓમાં પ્રભુ નામનો સહારો લઈને આ મનને શાંત કરવાનો પ્રયત્ન કરજો. કારણ કે દુનિયા તો પોતાની મસ્તીથી જ જીવશે, ચાહે આપનું સ્વજન કેમ ન હોય, પરંતુ સૌથી શ્રેષ્ઠ આપણને સૌને આનંદ પ્રદાન કરાવનાર એકમાત્ર પરમાત્મા છે. અને તેથી જ તેનું નામ સ્મરણ સતત કરો. પ્રભુના નામના સ્મરણ સાથે પુનઃ પુનઃ ભગવદ ચરણોમાં કોટી કોટી દંડ પ્રણામ કરી ભગવદ ચર્ચાને પ્રારંભ કરી રહ્યા છીએ. ત્યારે શ્રીમદ ભાગવતના 12મા અધ્યાયમાં પરીક્ષિત રાજાના જન્મની કથા અને ત્યારબાદ પરીક્ષિત રાજાના ચરિત્રને બતાવવામાં આવ્યું. કહેવાયું છે કે કેટલાય વર્ષો પહેલા તીર્થયાત્રા કરવા નીકળેલા વિદુરજીને પ્રભાસ ક્ષેત્રમાં આવીને ખબર પડી કે કૌરવો હણાયા છે, ધર્મરાજ યુધિષ્ઠિર ગાદી ઉપર બિરાજમાન છે અને ધૃતરાષ્ટ્ર પાંડવોના પલ્લે પડેલો છે. ધૃતરાષ્ટ્ર આંધળા હતા, પરંતુ કેવા આંધળા! ધૃતરાષ્ટ્રને અંધ કેમ બતાવ્યા? મહાભારતનું આ પાત્ર ધૃતરાષ્ટ્રને અંધ એટલા માટે બતાવ્યા કે સંસારનો જે વ્યક્તિ મોહમાં બહુ ફસાયેલો હોય એ અંધ છે અને એ ધૃતરાષ્ટ્ર છે. એવું નથી કે એ એક જ ધૃતરાષ્ટ્ર હતા, આજે તો ઘેર ઘેર ધૃતરાષ્ટ્ર બેઠા છે, ઘેરે ઘેરે ધૃતરાષ્ટ્ર છે. મોહમાં અંધ બનેલો માનવી બીજું કાંઈ નથી, એ ધૃતરાષ્ટ્ર છે. ઉંમર થઈ ગઈ છતાંય હજી
ચાવી દીકરાના હાથમાં અપાતી નથી. ઉંમર થઈ ગઈ છતાંય ચાવી હજી વહુના હાથમાં જતી નથી. મોહ છે, શેનો મોહ રાખો છો? ભગવાને ઉંમર પ્રમાણે માણસના વિચારોમાં કેટલી બધી પરિવર્તનની કેવી કરુણા કરી કે માણસના ઉંમર પ્રમાણેનું વર્તન બદલાય, વિચાર બદલાય, એની ક્રિયાઓ બદલાય, પણ છતાંય જે ધૃતરાષ્ટ્ર છે, જે અંધ છે, તે ઉંમર થઈ છતાંય હજી મોહને છોડતો નથી. તેથી ધૃતરાષ્ટ્રને અંધ બતાવાય છે. ધૃતરાષ્ટ્રના 100 પુત્રો મહાભારતના યુદ્ધમાં ખલાસ થઈ ગયા, ખતમ થઈ ગયા, છતાંય હજી પણ રાજભવનના સુખનો ત્યાગ નથી કરતા અને પાંડવોના પલ્લે પડેલા છે. વિદુરજીને ખૂબ દયા આવી. આ દશા મારા ભાઈની, ગમે તેમ તોય સંત સ્વરૂપ હતા વિદુરજી, અને તેથી સંતનું હૃદય છે ને કરુણાથી ભરાયેલું હોય. તેથી તો શાસ્ત્રોમાં બતાવાયું છે કે સંત હૃદય નવનીત સમાના. સંત હૃદય નવનીત સમાના. નવનીત એટલે માખણ. માખણને થોડો તાપ મળે તો પીગળવા માંડે, એમ સંતનું હૃદય કોઈનો તાપ જોવે, કોઈનું દુઃખ જોવે તો તરત પીગળવા માંડે. અને દુઃખી હૃદય જાતે દુઃખ ભોગવી લે, પણ એટલે તો પરમ પૂજ્ય સંત ડોંગરેજી મહારાજ એમ કહેતા કે જે સહન કરે એ સંત બને, જાતે સહન કરી લે. પરંતુ મનને, પોતાની જાતને જાતે સંભાળી લે. પરંતુ ક્યાં સુધી બીજાને ઉપર ઉઠાવવાનો જ એનો એકમાત્ર ધ્યેય હોય. બીજાનું શુભ થાવો, બીજાનું કલ્યાણ થાવો, બીજાનું ભલું થાવો, એ માટે જ જેનું મન સદાય રત હોય એ સંત. એટલે તો એકનાથજી મહારાજ પૈઠણમાં જ્યારે રહેતા હતા ત્યારે એક પઠાન એકનાથજીને જોઈને બહુ ચિત્ર વિચિત્ર વિચાર એને આવતા. એને એમ થતું કે આ કેવા સંત છે જરા જોવ તો ખરા, કેવો ભગત છે જરા જોવ તો ખરા. એક દિવસ પઠાન પોતે જીદ લઈને બેઠો હતો કે આજે તો હું એનું બરાબર કરી જોઉં. કે ગના એમ કે સંત ગુસ્સે ના થાય, ક્રોધ ના કરે. પણ ક્રોધના પણ ઘણા બધા પ્રકાર છે. બાળક ખોટું કરતો હોય ને મા બાપ ગુસ્સો કરે અને લડે તો એ ક્રોધ ન કહેવાય, એ ક્રોધ આશીર્વાદરૂપ છે. કોઈ ખોટું કરતું હોય એને લડવું, ઝઘડવું, એને મારવું, ઠપલાટવું, એને સજા કરવી, એ ક્રોધ નથી, એ આશીર્વાદરૂપ છે. પણ કારણ વિના વાંક ગુનો પોતાનો હોય એને ક્રોધે ભરાવું ને બીજા ઉપર રૂવાબ કરવો, નાની નાની બાબતમાં ઘરમાં ગુસ્સે થઈને બધા એની ઉપર તૂટી પડવું, એ ખોટો છે. ક્રોધ એ ક્રોધ ખોટો છે, અને એ ક્રોધ માનસની શક્તિને ક્ષીણ કરી દે. માનો ક્રોધ, પિતાનો ક્રોધ એના બાળક ઉપર હોય, એ કેવો હોય? ક્ષણિક હોય, મીઠો હોય, એના ઉદ્ધાર માટે હોય, એના કલ્યાણ માટે હોય, એ ક્રોધ નથી. અમુક જગ્યા ઉપર ક્રોધ જરૂરી છે, જરૂરી છે. પણ સંતોને ક્રોધ ન હોય. પઠાણે વિચાર કર્યો કે આજે તો એને બરાબર ખીજવું ન તો હું છોડું નહીં. એકનાથજી મહારાજ ગોદાવરીમાં સ્નાન કરીને આવતા હતા ત્યાં પઠાન એમના ઉપર થૂક્યો, એટલે એકનાથજી પાછા વળ્યા, ગયા ફરીથી સ્નાન કરવા. ફરીથી સ્નાન કરીને આવ્યા, પઠાન થૂક્યો, ફરીથી સ્નાન કરવા ગયા, આવ્યા એટલે ફરી થૂક્યો. થૂકતા થૂકતા 15-20-25 વખત પુનરાવર્તન થયું. એકનાથજી મહારાજ થૂકે એટલે પાછા વળી જાય અને ગોદાવરીમાં ફરીથી સ્નાન કરે. સ્નાન કરતા કરતા માં ગોદાવરીને કહે, માં આજે તો તું કેટલી ફિદા થઈ ગઈ છો, આટલી વાર સ્નાન કરવાનો મોકો આપ્યો. વાહ માં, મને એમ હતું કે માડી તો એક વાર મને સ્નાન કરાવે, 3 વાર સ્નાન કરાવે, કદાચ હું વધારે આવું તો 4 વાર, પણ હે માં તે તો કેટલી દયા કરી કે તારી ગોદમાં મને વધારે ને વધારે સ્નાન કરાવી રહી છો.
એમ કરતા કરતા 108 વખત સ્નાન થયું અને ગોદાવરી નદીના કિનારે એકનાથજીએ દંડત પ્રણામ કર્યા. માને હે માં, આજે મને લાગ્યું કે મારી માએ મને પ્રેમથી પરિપૂર્ણ રીતે શુદ્ધ બનાવી દીધું. 108 વાર સ્નાન કર્યું અને સ્નાન કરીને પાછા આવતા હતા ત્યારે પઠાણ ઢીલો ડસ થઈ ગયો, ગદગદ કંઠે ઉભો રહ્યો હતો કે હવે ક્યારે પાછા આવે, હવે એના ચરણોમાં દંડત પ્રણામ કરી લઉં. પઠાણનું હૃદય પરિવર્તન થઈ ગયું. પઠાણ એકનાથજીના ચરણોમાં દંડત કરવા લાગ્યું ત્યારે એકનાથજી એને ઊભા કરીને કહ્યું, ભાઈ તારો તો જેટલો પાડ માનું એટલો ઓછો, આજે તે મને આજે 108 વખત સ્નાન કરાવી દીધું. વાહ ભાઈ વાહ, સારું થયું, તારા જેવામાં આવી બુદ્ધિ હોવી જોઈએ. સંતોને તો તમે ગાળો દો તોય શું, મારો તોય શું, એમની પ્રશંસા કરો તોય શું, કે એમના અવગુણ ગાવ તોય શું, એમને કાંઈ એવી પડી નથી. તમે એને માન આપો તોય ભલે, ન આપો તોય ભલે, જેને કોઈ માનની આશા કે અપેક્ષા જ નથી રાખી એને માન આપો કે ના આપો એને કાંઈ એવી પડેલી નથી. પણ તમારામાં કેટલું છે એ દેખાઈ જાય, તમારામાં કેટલું છે એ દેખાઈ જાય. સંતોના જીવન ખૂબ ઊંચા હોય. સંત સ્વરૂપ વિદુરજીને દયા ઉપજી, એને થયું કે ગમે તેમ તોય ભલે મને ધુત્કારીને સભામાંથી બહાર કાઢી નાખ્યો હોય છતાંય મારો ભાઈ કહેવાય, મારે એને બચાવવો જોઈએ. વિદુરજી આવ્યા, ધૃતરાષ્ટ્રને મળે છે, ગાંધારીને મળે છે, ધર્મરાજ યુધિષ્ઠિર ગાદી ઉપર આરૂઢ છે. સૌ પાંડવોએ, કુંતા માતાએ, દ્રૌપદીએ વિદુરજીને ખૂબ આગતા સ્વાગતા કરી, ખૂબ આનંદ થયો. બધાએ નિત્યકર્મ પરવારી, સભા થોડીવાર શાંતિથી બધા બેઠા, ચર્ચા વિચારણા કરી અને વિદુરજી ધૃતરાષ્ટ્રના કક્ષમાં ગયા. ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યા કે તમને શરમ આવી જોઈએ, જે પાંડવોને મારી નાખવા માટે તમે અને તમારા પુત્રોએ થઈને કેટલા ષડયંત્રો રચ્યા હતા અને આજે એ પાંડવોના પલ્લે પડ્યા છો, આજે એ પાંડવોના ટુકડા ખાવા પડ્યા છો. હવે તો ઉંમર થઈ, હવે કેટલું જીવન બાકી છે, હવે તો કમસે કમ પ્રભુ સ્મરણમાં દિવસો ગાળો. ધૃતરાષ્ટ્રને વિદુરજીના મધુર વચનો અસર કરી ગયા, હૃદયમાં ઉતર્યા. ધૃતરાષ્ટ્ર રડવા લાગ્યા. ઉંમર થાય ને એટલે કોક સંતના સાનિધ્યમાં બેસજો. વિદુરજીએ કહ્યું કે ચિંતા ન કરો, હું તમને લઈ જઈશ, તીર્થયાત્રામાં જઈએ, પ્રભુનું સ્મરણ કરો. વિદુરજીએ સમજાવ્યા એટલે ગાંધારી અને ધૃતરાષ્ટ્ર તૈયાર થયા. અડધી રાત્રે જ તેઓએ રાજ છોડી અને જંગલમાં નીકળ્યા. સપ્તસ્તોત્ર નામના ક્ષેત્રમાં જઈ અને રહેવા લાગ્યા. સવાર થયું. ધર્મરાજનો નિત્ય નિયમ હતો, સૌ પાંડવો ઉઠી નિત્યકર્મ પરવારી, સંધ્યા કરી અને કાકાશ્રીને ચરણવંદન કરવા આવતા. ધૃતરાષ્ટ્રના ભવનમાં આવીને જોયું તો ધૃતરાષ્ટ્ર નથી, ગાંધારીમાં નથી. ધર્મરાજને ખૂબ દુઃખ થયું. દુઃખી હૃદયે તેઓ બહાર આવી અને રાજભવનના પગથિયામાં બેઠા છે. દુઃખી વદને બેઠેલા ધર્મરાજ ચિંતા કરી રહ્યા છે કે કાકાશ્રી ક્યાં ગયા હશે, શું એમની સેવા કરતા અમારાથી કંઈ ખોટું થયું હશે. જે પોતાના જ દોષ શોધે એ ધર્મરાજ બની શકે, એ ધર્મરાજ હોઈ શકે. જે પોતાના દોષ શોધી શકે એ જ ધર્મગાદીને સંભાળી શકે. પોતાના દોષ શોધવા લાગ્યા કે અમારાથી સેવામાં કોઈ ત્રુટી રહી ગઈ હશે. ખૂબ દુઃખી થયા. ધર્મ જ્યારે દુઃખી થાય ત્યારે પ્રભુને ચિંતા થાય અને કોઈ સંતનું આગમન થાય. દેવર્ષિ નારદનું આગમન થયું. નારદજીને જોયા અને ખૂબ ખુશ થયા. કહો અમારા કાકા ક્યાં ગયા હશે. નારદજીએ કહ્યું કે ધર્મરાજ ચિંતા ન કરો, ધૃતરાષ્ટ્રને ગાંધારીને વિદુરજી લઈ ગયા છે, બાજુના જ તીર્થ સપ્તક્ષેત્રમાં તેઓ ગયા છે, હવે તેમનું જીવન માત્ર 6 દિવસનું છે.
ત્યાર પછી તેઓ પોતાના શરીરનો ત્યાગ કરશે. પરંતુ દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે હવે તમે પણ કોની રાહ જુઓ છો? તમારે પણ તમારા જીવનને સંભાળી લેવું જોઈએ. હવે મૃત્યુની તૈયારી કરો. નગારા વાગવા લાગ્યા. ધર્મરાજને યાદ આવ્યું કે વાત સાચી છે, હવે જલ્દીથી જેટલું બને તેટલું સત્વરે પરીક્ષિતને રાજગાદી આપી દેવી જોઈએ અને આપને પણ આપના મૃત્યુએ સુધારવા માટેનો અવસર પ્રાપ્ત કરી લેવો જોઈએ. ધર્મરાજ કહેવા લાગ્યા કે વાત સાચી છે કે હવે મને ચારે બાજુથી એધાન પણ ખરાબ દેખાઈ રહ્યા છે અને એટલે મારું મન થોડું ચિંતિત રહે છે. ધર્મરાજ કહી રહ્યા છે કે સાંજ પડે, શિયાળોને રડવાનો અવાજ, કૂતરાઓને રડવાનો અવાજ હું સાંભળું છું ત્યારે મને ચોક્કસ એમ થાય છે કે કંઈક ખોટું થવા જઈ રહ્યું છે. હે ભીમ, આપના મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પણ તેજ હીન બની હોય એવું લાગે છે. અર્જુન પણ દ્વારકાધીશની સાથે ગયો, હજી પાછો વળ્યો નથી. કોણ જાણે દ્વારકાધીશ મજામાં હશે કે શું હશે. ધર્મરાજ બધી ચિંતા કરવા લાગ્યા. ધર્મરાજ કહેવા લાગ્યા, ભાઈ તને ખબર છે, હું એક દિવસ નગરચર્યા કરવા માટે નીકળ્યો ત્યારે નગરમાં એક લુહાર તેની દુકાનમાં એક વિચિત્ર યંત્ર તૈયાર કરી રહ્યો હતો. આ વિચિત્ર યંત્ર જોઈ અને મેં એને પૂછ્યું કે ભાઈ તું આ શું બનાવે છે? ત્યારે એને મને કહ્યું કે મહારાજ આ તાળું છે. તાળું આપના નગરમાં? હા. તે દિવસે મેં નગરચર્યા કરતા કરતા મેં સૂક્ષ્મ નિરીક્ષણ કર્યું. મને જોવા મળ્યું કે આપણા નગરમાં ચોરી લૂંટફાટ થવા લાગી છે. નગરની તમામ વ્યક્તિઓના મન બગડ્યા છે, ચરિત્ર બગડ્યું છે, ચિંતન બગડ્યું છે. માનસ માત્ર જે પ્રેમથી સુખથી સંપથી રહેતો હતો એ માનસ કજિયા કંકાસ કરવા લાગ્યો છે. આજે ભાઈ ભાઈ એકબીજાના વેરી બન્યા છે. આજે ઘરમાં પતિ પત્નીને સંપ નથી, કોઈ વિશ્વાસ નથી. અરસપરસ વેર અને શંકાના વાદળો છવાયેલા છે. ચારે બાજુનું આ વાતાવરણ જોઈ અને મને ખૂબ ડર લાગ્યો છે. કેવો દુષ્ટ પ્રભાવ આપના રાજ્યમાં આવી રહ્યો છે. યુધિષ્ઠિરના આ વચનો સાંભળી સૌ ચિંતિત થયા. અર્જુનનું સ્મરણ કરતા હતા ત્યાં જ અર્જુનને આવતા જોયો, પરંતુ અર્જુનના મુખારવિંદ પર એટલી બધી નિરાશા હતી, એટલી અંદરથી દુઃખ અને દર્દની લાગણીઓ હતી. ધર્મરાજની પાસે આવીને અર્જુન રડવા લાગ્યા. રડતા અર્જુનને જોઈ ધર્મરાજે કહ્યું કે ભાઈ તારું મોઢું આવું કેમ છે? આટલું બધું નિસ્તેજ ક્યારેય મેં તને આવો નથી જોયો. હે અર્જુન, તે કોઈ અતિથિને ભોજન કરાવ્યા વિના તો ભોજન નથી કર્યું ને? અહીંયા ધર્મરાજે કેટલું મોટું પ્રમાણ આપ્યું કે સંસારમાં સૌથી મોટા દેવ અતિથિ છે. આતિથ્ય સત્કાર એ ઘરનો વૈભવ છે. અતિથિ દેવો ભવ. અતિથિ આવે ત્યારે એને દેવ સમજી એનો સત્કાર કરજો. ધર્મરાજની વાત સાંભળીને અર્જુન કહેવા લાગ્યા કે નહીં ભાઈ, હું નિયમ અને મર્યાદાને કદી ન તોડું. ધર્મ એનાથી તો ટકેલો છે. ધર્મ નીતિ અને મર્યાદાને આધારે ટકેલો છે. નીતિ અને મર્યાદા જ્યાં વ્યક્તિ તોડે ત્યાં ધર્મ અધર્મ બની જાય છે. અર્જુન કહેવા લાગ્યા કે ભાઈ, મારા મોઢા ઉપરની નિરાશા, મારા મોઢા ઉપરની દુઃખની લાગણી, મારા મોઢા ઉપર નિસ્તેજતા તને દેખાય છે, એનું કારણ એ છે કે આ અર્જુનની અંદર જે તેજ હતું એ તેજ તો દ્વારકાધીશનું હતું. આ અર્જુનની અંદર જે શક્તિ હતી એ શક્તિ તો ભગવાન કૃષ્ણની હતી, નહીં તો આ અર્જુન મત્સ્યવેદન ન કરી શકત અને દ્રૌપદીને ન પરણી શકત. ભાઈ, મારામાં એ તાકાત નહોતી, મારાથી પણ વધારે બાના વડી મારો જ ભાઈ, આપનો જ ભાઈ કર્ણ એ જ સભામાં હતો, પરંતુ મારા ભગવાન શ્રી કૃષ્ણને એટલો વિશ્વાસ હતો અને એટલી લાગણી હતી કે દ્રૌપદી અર્જુનને જ મળવી જોઈએ અને એટલા માટે વત્સ્યવેધરના એ સ્વયંવરની અંદર ભગવાને કોઈકના દ્વારા એમ કહેવડાવી દીધું દ્રૌપદીને કે દ્રૌપદી ઘોષણા કરવા લાગ્યા કે આ સભાની અંદર કોઈ દાસી પુત્ર હશે તો હું એને વરમાળા આરોપિત નહીં કરું. પોતાના જ ભાઈને દાસી પુત્ર કહીને અપમાનિત કરાવી દીધો. એવું જેને પોતાના ભક્ત માટે
લાગણી હતી એવા દ્વારકાધીશ આ સંસારમાંથી વિદાય થયા છે. અને એટલે આજે અર્જુન તને નિસ્તેજ દેખાય છે. વ્યક્તિ કદાચ એમ સમજતો હોય કે મારામાં શક્તિ છે, મારામાં બળ છે, મારામાં ચાતુર્ય છે, તો એ માણસની મોટામાં મોટી ભૂલ છે. આપણામાં જે કોઈ શક્તિ છે, આપણામાં જે કોઈ ચાતુર્યતા છે, આપણામાં જે કોઈ બળ છે, તેજ છે, એ તો પરમ કૃપાળુ પરમાત્માનું છે. એ તો સદગુરુની દેન છે. અને સદગુરુની દેન હોય તો એના ચરણમાં અર્પણ કરી દેવી પડે. મેરા મુજમે કુછ નહીં, જો કુછ તેરા હોય, તેરા તુજકો અર્પણ ક્યાં લાગેગા. આ મારું ઘર, આ મારો બંગલો, આ મારા રૂપિયા, મારું મિલકત, આપનું કાંઈ જ નથી. જે કાંઈ છે એ પ્રભુનું છે. આપણે માલિક બનીને બેઠા છીએ એટલે દુઃખી છીએ. જેટલું છે એટલું પ્રભુનું છે. સેવક બની જાઓ. અને સેવક બનીને સેવકના ભાવથી જો તમે ઘર સંભાળશો, પરિવાર સંભાળશો, ધન દોલત સંભાળશો, ધંધો સંભાળશો, તો અવશ્ય પ્રભુ સહાયતા કરશે. પ્રભુએ એને સહાયતા કરી છે કે જેને બધું એને અર્પણ કર્યું છે. તેથી તો ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં અંતિમ સમયમાં એ વાતને ભક્તોને આશ્વાસન આપીને કહી, સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજે. બધું છોડીને જીવ જ્યારે મારા શરણમાં આવે છે ત્યારે હું એ જીવનો ઉદ્ધાર કરું છું. પણ છૂટે તો છૂટવું જોઈએ. અર્જુનની આ દશા જોઈ અને ધર્મરાજને થયું કે ઓહ, દ્વારકાધીશ સંસારમાંથી વિદાય થયા, હવે તો ઉત્પાતો મચવાના જ છે, હવે આ જીવનમાં જીવવાનો શું સાર છે. જે ભૂમિ ઉપર પ્રભુ ન હોય એ ભૂમિ ઉપર રહેવાનો શું અર્થ છે. અર્જુને કહ્યું કે હા ભાઈ, નહીં તો આ અર્જુન, આ પાંચ પાંડવો શું મહાભારતનું યુદ્ધ જીતી શકત? કેટલી મોટી સેના, નારાયણી સેના જે પક્ષમાં હતી, એ કૌરવો નારાયણી સેનાની સાથે જેનો નાશ થઈ ગયો અને પાંચ પાંડવોનો વિજય થયો હોય તેની પાછળનું કારણ, આપની પાછળ મોટામાં મોટું બળ હતું ભગવાન. એટલે તો હે ધર્મરાજ, આવો તારો માનાવીર અર્જુન જ્યારે દ્વારિકાથી પાછો વળતો હતો ત્યારે રસ્તામાં કાબા જેવા લોકોએ આ અર્જુનને લૂંટી લીધો. જે અર્જુન ધર્મ યુદ્ધ જીતી શકે એ અર્જુનને કાબા લોકોએ લૂંટી લીધો. શા માટે? સંતો એટલે કહ્યું, સમય સમય બળવાન હે, સમય સમય બળવાન હે, નહીં માનવ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. એ જ ગાંડિવ હતું, છતાંય અર્જુન હારી ગયો. માણસ જીવનમાં હારે છે ત્યારે સમજી લેવું કે ભગવાનનું તેજ, ભગવાનની શક્તિ તેનામાં નથી રહી. હવે એને ભગવદ પરાયણ બની જવું જોઈએ. ધર્મરાજ અને પાંચ પાંડવોએ નિર્ણય લીધો કે પરીક્ષિતને ગાદી ઉપર બેસાડવામાં આવે. ત્યારબાદ રાજતિલક કર્યું. પરીક્ષિત રાજાને ઘણા મોટા મોટા યજ્ઞ સંપન્ન કર્યા અને ત્યારબાદ તેઓ પણ રાજપાટ છોડી અને સ્વર્ગારોહણ માટે નીકળી ગયા. પાંડવોએ સ્વર્ગારોહણ કર્યું. પરીક્ષિત રાજા ગાદી ઉપર બેઠા છે, ખૂબ સુંદર રીતે પોતાની પ્રજાને સંભાળી રહ્યા છે. પરંતુ પ્રજાના પાલક પિતાના રૂપમાં પરીક્ષિત પ્રજાને કોઈ દુઃખ ન થાય એ માટેની કાળજી રાખી રહ્યા છે. એક દિવસ પ્રજાને જોવાના બહાને નીકળેલા પરીક્ષિત ઘોડા ઉપર સવાર થઈને નીકળ્યા છે. પરંતુ સવારી કરતા કરતા તેઓ નગરની બહાર નીકળ્યા. આગળ વધ્યા ત્યાં જોયું કે એક કાળો ડિબાંગ માણસ હળ ઉપર એક બાજુ ગાય અને એક બાજુ બળદને જોડી અને ખેતર ખેડી રહ્યો છે. પરીક્ષિત રાજાએ આવીને જોયું તો ગાય દળ દળ આંસુ પાડી રહી છે અને જે બળદ હતો એ એક પગે ઊભો છે. કાળો ડિબાંગ માણસ ગાયને અને બળદને બે રહેમીથી મારી રહ્યો છે. પરીક્ષિત રાજાએ કહ્યું, હે માનવ, તું કોણ છે અને ગાય અને બળદને શું કામ મારી રહ્યો છે? ગાયને રડતી જોઈ પરીક્ષિત રાજાએ કહ્યું કે હે ગાય માતા, આપ કોણ છો? ગાય કહેવા લાગી કે હું ધરતી માતા છું. ધરતી ઉપર જ્યારે જ્યારે કાળો કેર વર્તાયો છે ત્યારે ત્યારે ધરતીએ ગાયનું રૂપ ધારણ કર્યું છે. રડતી ગાય, રડતી ધરતી માતાએ કહ્યું કે હું ધરતી છું અને મારા ઉપર
આવા બે રહેમી લોકો આવી રહ્યા જે મને મારી મારી પછાડી રહ્યા છે. મારું રુદન, મારું આક્રંદ તો જુઓ. ધર્મરાજ ના પૌત્ર પરીક્ષિત રાજાનું હૃદય દ્રવિત થઈ ગયું. એક પગે ઉભેલા બળદને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? બળદે કહ્યું કે હું ધર્મ છું. સતયુગમાં સત્ય, ત્રેતામાં તપ, દ્વાપરમાં દયા અને કલયુગમાં બધાય ગયા. કલયુગમાં ધર્મ એક પગે ઉભો છે. કાળા ડિબાંગ માણસને પૂછ્યું કે તું કોણ છે ને બહેરેમીથી કેમ મારે છે? ત્યારે એને કહ્યું કે હું કલી છું. ઓ કલી, તું મારા નગરમાં કઈ રીતે આવી શકે? ત્યારે કલી પરીક્ષિતના શરણમાં બેસી જાય છે અને કહે છે, હે રાજન, હું તારા નગરમાં આવી તો ગયો જ છું, હવે હું તારો શરણાગત બન્યો છું, તું મને શરણ આપ. તારો ક્ષત્રિય ધર્મ નિભાવ. ક્ષત્રિય ધર્મ એ કહે છે કે એના શરણમાં કોઈ પણ આવે એની એને રક્ષા કરવી. આ ક્ષત્રિય ધર્મ છે. ધર્મને યાદ કરાવી દીધો. ઘણા દુષ્ટ લોકો સંત સ્વરૂપ લોકોને, ભક્ત સ્વરૂપ લોકોને આ રીતે બહુ રંજાડતા હોય. અમે તો ગમે તેવા હતા, પણ તમે તો સંત છો ને, તમારે તો અમને માફ કરી દેવા જોઈએ ને. લો, એ જે કરે એ સહન કરી લ્યો અને એમને માફ કરી દ્યો. સંત કહીને, ભક્ત કહીને એમનામાં તો આવા જ ગુણ હોવા જોઈએ ને, એ તો આવા જ હોવા જોઈએ ને, એમ કહીને પોતાના દુર્ગુણોને છુપાવી દઈ અને બીજાની ઉપર સવાર થવાનું વિચારે, એ કેમ બની શકે? ધર્મરાજના પૌત્ર પરીક્ષિત આજે વિવશ બન્યા, કારણ કે આજે કલી એમના શરણમાં બેઠો છે ને મને શરણ આપ એમ કહ્યું. ક્ષત્રિય ધર્મ નિભાવવાની વાત કરી. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે હે કલી, તારે જો મારા રાજ્યમાં રહેવું હોય તો હું તને જે સ્થાન બતાવું ત્યાં રહી શકીશ. ક્યાં? જ્યાં શરાબ પીવાતી હોય, જ્યાં દારૂના અડ્ડા હોય, જે ઘરમાં શરાબીઓ રહેતા હોય એ ઘરમાં તને રહેવાની છૂટ છે. જે ઘરમાં જુગાર રમાતો હોય, જે લોકો જુગારી છે એને ત્યાં રહેવાની તને છૂટ છે. જે લોકો ન ખાવાના આહાર ખાઈ રહ્યા હોય, ન પીવાનું પી રહ્યા હોય એવા લોકોના ઘરે તને રહેવાની છૂટ છે. જે લોકો પરનારીને જોતા વાસનાયુક્ત બની અને લાળ દડાવતા હોય એવા પરસ્ત્રી ગમન કરનારા વ્યભિચારી લોકોના ઘરમાં તને રહેવાની છૂટ છે. આ બધા સ્થાનો બતાવ્યા. પરીક્ષિત રાજાને કલી કહેવા લાગ્યો, હે રાજા, આ બધા સ્થાનો તો બહુ હલકા પ્રકારના છે, ત્યાં રહી રહીને તો હું થાક્યો. યાદ કરજો કે જે ઘરમાં શરાબ, જુગાર, પરસ્ત્રી ગમન, વ્યભિચાર, ભ્રષ્ટાચાર, પાપાચાર, અનીતિ, અધર્મ થતા હશે ત્યાં કલીનો વાસ થશે. જીવનમાં નીતિપૂર્વક જીવન બનાવવાનો પ્રયત્ન કરજો, ધર્મયુક્ત જીવન બનાવવાનો પ્રયત્ન કરશો તો કલી આપના ઘરમાં પ્રવેશ નહીં કરે. કલીએ કહ્યું કે આ બધામાં તો રહી રહીને થાક્યો, કોઈ સારું સ્થાન આપો કે વટથી રહી શકું, જરા શાંતિથી રહી શકું. પરીક્ષિતે કહ્યું, એવું તો કયું સ્થાન છે કે તું વટથી રહી શકે? છે કલી અને એને રહેવું છે વટથી. આજે તમે જુઓ કે દુનિયામાં જેટલા અનીતિ કરે છે ને, જેટલા અધર્મનું આચરણ કરે છે ને, જેટલા જૂઠા બોલા છે ને, ઘણા લોકો તો એટલું મીઠું બોલતા હોય, એટલું મીઠું બોલતા હોય કે એની મીઠી વાણી સાંભળતા સાંભળતા આપણને એમ થાય કે ક્યાંક ડાયાબિટીસ ન થઈ જાય તો સારું, આટલું મીઠું બોલતા હોય. વાણી ને વર્તન બંને ભેદ હોય. હા, કરણી કથની ભિન્ન જહા, ધર્મ નહીં પાખંડ વહા. માત્ર પાખંડીઓ, પરંતુ એ બહુ ટાઈમ નહીં ટકે, વધારે સમય નહીં ટકે. અધર્મ એ અધર્મ જ છે, અનીતિ એ અનીતિ જ છે, અન્યાય એ અન્યાય જ છે, જૂઠ એ જૂઠ જ છે, સત્ય એ સત્ય છે. સત્ય તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળમાં પોતાનું ચિરસ્થાયી સ્થાન પ્રાપ્ત કરી શકે, અને જૂઠ એ તો જૂઠ જ છે, અધર્મ એ અધર્મ જ છે. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે તારે વટથી રહેવું છે, અને આજે એ લોકો જ વટથી જીવે છે. જુઓ, માનપાન એનું જ છે જે અધર્મ કરે છે, જે અનીતિ કરે છે, જે ભ્રષ્ટાચારી છે. આજે માન એનું છે, એને ખુરશી મળી જાય,
એને લોકો બોલાવે, આવો આવો આવો, તમે તો અમારા વિસ્તારના મોટા ફલાણા કહેવાય ને આમ કહેવાય ને તેમ કહેવાય. એને કેટલાય કાળા કર્યા હોય તો એને ખબર હોય, કેટલાય કાળા કરીને બેઠો હોય છતાં એને માનપાન મળી રહ્યું છે. એ કલીનો પ્રભાવ છે, એ કલીનો પ્રભાવ છે. આજે પૈસાદાર લોકોને માન મળવા લાગ્યા, અને જે ધર્મશીલ છે, જે બિચારો બિલકુલ નમ્રતાપૂર્વક જીવન જીવે છે, એને કોઈ પૂછતું નથી. અને એટલે જ કલીએ જ્યારે ઊંચું સ્થાન માગ્યું ત્યારે પૂછ્યું કે કયા સ્થાનમાં તને બેસાડો કે જેથી કરીને તને બહુ સારું માનપાન મળે. કલીએ કહ્યું કે મને સોનામાં સ્થાન આપો, સુવર્ણમાં સ્થાન આપો. પરીક્ષિત રાજાએ કહ્યું કે ભલે, તો સુવર્ણમાં તને સ્થાન આપું છું, જા. પરીક્ષિતને તે વખતે ખબર નહોતી કે સુવર્ણમાં કલીને સ્થાન આપવાથી મારી શું દશા થશે. સુવર્ણમાં કલીનો વાસ છે, સાંભળ્યું બેનો? જેના પર આપણને બહુ માયા છે, બહુ મમતા છે, બહુ જ પ્રેમ છે, એ સોનામાં કલીનો રખાય ઘરમાં, રખાય, કાલે લઈ આવજો. બધા હસવા માંડ્યા કે લવાઈ ભાવ સાંભળ્યા છે. પણ કેવા સુવર્ણમાં કલીનો વાસ છે, જે અનીતિનો છે, જે બીજાના હકનું છીનવી લીધું છે, જેને બીજાનું શોષણ કરીને મેળવી લીધું છે, એ સુવર્ણમાં કલીનો વાસ છે. આજે ભાવ આટલા વધ્યા છે એનું કારણ શું છે? આજે સામાન્ય વ્યક્તિ સોનું લઈ ન શકે એનું કારણ શું છે? લોકોએ સોના ઉપર તરાપ મારી, જેને બે નંબરની બહુ આવક થઈ ગઈ, ક્યાં મૂકવા જાય રૂપિયા, ક્યાં મૂકે, અને સોનું ખરીદવા માંડ્યા. સોનું ખરીદતા ખરીદતા એટલું સોનું ઉપડવા લાગ્યું અને સુવર્ણના ભાવ વધી ગયા. આજે સામાન્ય વ્યક્તિ બિચારો ક્યાંથી પોતાની દીકરીને પરણાવવી હોય તેને 5 તોલા સોનું ક્યાંથી લાવીને આપે? આજે સ્થિતિ આ બની છે, એનું કારણ શું છે? આજે કલીનો પ્રભાવ એટલો વિકસિત થઈ ગયો, માનસ માત્રની અંદર કલીએ સ્થાન લઈ લીધું, માનસ બે નંબરનું કામ કરવા લાગ્યો, જ્યાંથી આવે ત્યાંથી પૈસા જોઈએ. આજે માનસની આંખમાં અને માનસના મનમાં માત્ર કામના અને પૈસા સિવાય બીજી કોઈ વાત રહી જ નથી. એટલે તો આજે અહીંયા આટલી વસ્તી છે, નહીં તો જાહેરાત કર્યા વગર જો ખાલી પડીકું ફેંકી દીધું હોય કે અહીંયા માધુરી દીક્ષિત આવવાની છે, તો જેતપુરના એકે એક ઘરની વ્યક્તિઓ જે જગ્યાએ આવવાની હોય ત્યાં ઢગલા બંધ ભેગા થઈ જાત. કોઈને કહેવાય ન જવું પડત, આમંત્રણ આપવાય ન જવું પડત કે આવજો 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 આવજો. માનસનું મન વિકારી બન્યું છે, આંખોમાં માત્ર વિકાર અને મનમાં ચિંતન માત્ર પૈસાનો. પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ, પૈસા મળવા જોઈએ, પૈસા મળવા જોઈએ બસ. અને એના કારણે આજે કલીના પ્રભાવમાં વ્યક્તિ માત્ર દોરાતો ગયો. સુવર્ણમાં કલીનો વાસ છે અને કલીને રજા મળી એટલે કલીએ સીધો જ પરીક્ષિત રાજાનો ચરણ સ્પર્શ કર્યો અને પ્રથમ કલીએ પ્રવેશ કર્યો પરીક્ષિતની અંદર. કારણ કે પરીક્ષિતના મસ્તક ઉપર જે મુગટ હતો એ જરાસંઘનો મુગટ હતો, અને જરાસંઘ ભીમ અને અર્જુન, ભીમ અને જરાસંઘના યુદ્ધ વખતે જરાસંઘનો એ મુગટ ભીમને ખૂબ ગમ્યો. ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે મને આ મુગટ ખૂબ ગમે છે, લઉં? ભગવાને કહ્યું કે નહીં, એ અસુરનું છે, આપણાથી લેવાય નહીં, જરાસંઘનું છે, આપણાથી ન લેવાય. ત્યારે ભીમે કહ્યું ભલે એને ન લેવાય તો કાંઈ નહીં, એના જેવો હું બનાવડાવી દઈશ અને આને આપી દઈશ. પણ યુદ્ધ વિરામ થયું, જરાસંઘનો મુગટ ખજાનામાં મૂકવામાં આવ્યો અને વાત વિસરાઈ ગઈ. એ મુગટ પહેરીને આજે પરીક્ષિત નીકળ્યા હતા, અને એથી કરીને પારકું ધન હતું, પરાયા ધનમાં કલીનો વાસ થાય એટલે બાજુવાળાના ઘરમાંથી ભૂલે ચૂકે ચમચી પણ આવી હોય ને તો પાછી આપી આવજો સંભાળીને, યાદ કરીને. કોઈનું આટલું પણ ઋણ આપણા માથે ચડે એવું રાખશો નહીં, કોઈના ઘરે પાણી ગ્લાસ પણ પીવો ને તો 5 ગાયત્રી મંત્ર બોલીને ઉભા થજો,
कोई ना घरे भोजन करो ने कोई ना घर नु अन्न खाव ने तो 27 गायत्री मंत्र बोल जो एना ऋण माथी मुक्त रह जो नहीं तो ये बधु ही पाछु ऋण चुकववा वारंवार आ दुनिया मा आवु पड़शे ऋण मुक्त बनीने जीवो एटले हलका फुलका जीवन जीवाशे जेम जेम बोझ वधतो जशे देवू वधतु जशे तेम तेम माथा उपर भार वधशे अने माथा उपर भार वधारे होय तो शांति थी जीवाय नहीं शांति थी न जीवाय जीवाये ही नहीं अने मराये ही नहीं तेथी करीने नित्य सवार मा बनी सके तो एक माला गायत्री मंत्र नो जाप करी प्रभु चरण मा अर्पण करी देजो जेनु पण ऋण मारा माथे होय हे नाथ एमाथी मने मुक्त करी देजो जो जीवन मा खूब मजा आवशे करी जो अने आ प्रयोग जिंदगी भर करजो જેથી કરીને તમામ જીવોના ઋણમાંથી મુક્ત હલકો આ જીવન આપનો આત્મા પ્રસન્નતાને પ્રાપ્ત કરી શકશે જેના માથે ઋણ હોય દેવું હોય એને બહુ જ મન ખિન્ન રહેતું હોય અશાંત રહેતું હોય એમાંથી બચજો પરીક્ષિતના મસ્તક ઉપરના મુગટને કારણે આજે કલીએ એમાં પ્રવેશ કર્યો પરીક્ષિત ખિન્ન બન્યા ઘોડા ઉપર સવાર થયા અને ઘોડો બરાબર ભગાવ્યો ઘોડો ખૂબ દોડ્યો પરીક્ષિત થાક્યા છે ભૂખ લાગી છે જંગલમાં ઘોડો ગયો અને જોયું તો એક આશ્રમ અને એ આશ્રમમાં મારા ખૂબ માન સન્માન થશે એમ વિચારીને ગયા તો ખરા પરંતુ આશ્રમમાં રહેલા ઋષિ પોતે ધ્યાનસ્થ હતા ઋષિ ધ્યાનસ્થ હતા એટલે એમને તો કાંઈ ખબર નહોતી અને મારું માન ન જાળવ્યું મારું અપમાન કર્યું એમ કરી પરીક્ષિતે ત્યાં પડેલો મરેલો સાપ એના ગળામાં નાખી અને વિદાય થયા કહેવાયું છે કે ભૂખ ન જોવે એઠી ચાટ ઊંઘ ન જોવે તૂટી ખાટ એવો બે બાકડો બનેલો પરીક્ષિત અયોગ્ય કર્મ કરી અને ત્યાંથી વિદાય થયો પરંતુ લોમેશ ઋષિના પુત્ર શૃંગી ઋષિ નદીએ સ્નાન કરવા ગયા હતા એમને સંકલ્પ થયો મારા પિતાનું અપમાન હાથમાં અંજલિ જલ લઈ સંકલ્પ કરે છે કે જેને મારા પિતાના ગળામાં મરેલો સાપ નાખ્યો છે અને 7 દિવસમાં તક્ષક નાગ કરડશે અને તેનું મૃત્યુ થશે પરીક્ષિત આવાજુ રાજભવને પહોંચે છે જેવો મુગર ઉતાર્યો અને સદબુદ્ધિ આવી કલી દૂર ખસ્યો એટલે સદબુદ્ધિ આવી જ્યારે જ્યારે દુર્બુદ્ધિ આવે ત્યારે વિચારજો કે તમારામાં કલીએ પ્રવેશ કર્યો છે ખોટું કામ કરવાનું મન થાય ત્યારે વિચારજો કે કલીએ પ્રવેશ કર્યો છે એ સમયે કદમ ખોટા ન ભરશો પરંતુ એ સમયે પ્રભુનું સ્મરણ કરજો હે નાથ મારો રસ્તો મને સાફ બતાવ મને કયા રસ્તે જવું જોઈએ મને એ બતાવ જુઓ તમે એક ક્ષણ માટે થંભી જજો એક ક્ષણ માટે ઊભા રહી જાજો પ્રભુનું સ્મરણ કરજો પ્રભુ તમને અવશ્ય સાચો રસ્તો બતાવશે પણ મન કહે એ રસ્તે જો તમે વળી ગયા તો તમારું પતન કલી તમારું પતન કરી નાખશે જે જે સમયે આપના મનમાં ખોટો વિચાર આવે દુર્બુદ્ધિ જાગે તે જ સમયે ગાયત્રી મહામંત્રનું સ્મરણ કરો ધીયો યો નઃ પ્રચોદયાત હે પરમાત્મા અમને સન્માર્ગે ચાલવાની પ્રેરણા પ્રદાન કર અને ત્યાં ઊભા રહી જાઓ કે આ ખોટું છે ખોટું કરતા અટકી જાઓ અને સાચા રસ્તે વળી જાઓ એમ કરતા કરતા જીવનમાં પાપો ઓછા થવા લાગશે પરમ પૂજ્ય સંત ડોંગરેજી મહારાજ કહે છે કે વ્યક્તિ માત્ર જો સજાગ બની જાય જાગૃત બની જાય તો એ પાપોમાંથી મુક્ત થવા લાગશે અને જેમ જેમ જીવ પાપમાંથી મુક્ત બનશે તેમ તેમ જીવ પુણ્યશાળી કર્મ કરશે અને પુણ્યાત્મા બનશે પુણ્યાત્મા બનવા માટે આ એક જ યોનિ છે બીજી કોઈ યોનિ એવી નથી કે એમાં તમે કોઈ પુણ્યનું કામ કે સત્કાર્ય કરી શકો આ એક જ યોની છે કે જે માનવ શરીર આપણને ભગવાને આપ્યું છે એમાં જ આપણે કાંઈ કરી શકીશું અન્યથા નહીં કરી શકીએ અને તેથી પરીક્ષિત રાજાને ખબર પડી કે અરે રે જે ઋષિઓની સેવા મારા વંશજો કરતા હતા એનું મેં અપમાન કર્યું એને સદબુદ્ધિ આવી અને જે સમયે સદબુદ્ધિ આવે કે અરે રે હું આવું ખોટું કામ કરીને આવ્યો તે જ ક્ષણે ખૂબ દિલથી પશ્ચાતાપ કરજો
જે જીવ ભૂલ કરે છે, ભૂલ થવી એનો કોઈ વાંધો નથી, પરંતુ ભૂલ થયા પછી દિલથી પશ્ચાતાપ કરો, રડો, કરગરો ભગવાન પાસે કે મારાથી આવું ખોટું કામ કેમ થયું, તો મારો પ્રભુ પણ સહાયતા કરશે, તમને બચાવી લેશે, ઉગારી લેશે. પરીક્ષિતે જીવનમાં એક જ વાર ભૂલ કરી, પરંતુ પારાવાર પશ્ચાતાપ થવા લાગ્યો. અને આ દુનિયાનો માણસ વારે વારે ભૂલ કરે, પણ તોય પાછો ભૂલ સ્વીકારવા તો તૈયાર નહીં, પાછો તો રૂઆબથી કોલર ટાઈટ કરીને બેસે અને એમ કહે કે આપણે ક્યાં એવા છીએ, લે આખા ગામનું પાપ કરીને બેઠો હોય છતાં એટલો કોલર ટાઈટ કરીને બેઠો હોય. પહેલાના સમયના અસુરોના ચિત્રો બતાવવામાં આવતા ને, ત્યારે એને સિંગડા હોય, એને લાંબા લાંબા દાંત હોય, લાંબા લાંબા વાળ હોય, લાંબા લાંબા નખ હોય, એટલે ઓળખાય કે આ અસુર છે. પણ આ કલયુગનો અસુર તો સૂટ બૂટ અને ટાઈમાં અપ ટુ ડેટ, બાજુમાં ઊભો હોય પણ ખબર ન પડે કે આ હિરણાક્ષ છે, આ હિરણાકશ્યપ છે, કે આ રાવણ છે, કે આ કંસ છે, ખબર ન પડે. એવા સુધરેલા અસુરો ચારે બાજુ આપની બાજુ ફરે છે. હે, અસુર પંખા છે, હે, કેવી કેવી વિભૂતિઓ એના પ્રભાવને કારણે ડગવા માંડી છે. એના પ્રભાવને લઈ અને માણસે માત્ર સારામાં સારી વ્યક્તિઓ કુમાર્ગ ગામી બનવા લાગી, એનો પ્રભાવ વધવા માંડ્યો. અને એટલે જ જેટલો ધર્મનો પ્રભાવ વધે એટલો વધારો, ખૂબ ભક્તિ કરો, ખૂબ ધર્મ કાર્યોનો વિસ્તાર કરો, જેટલો થઈ શકે એટલો વધારે કરો, જેથી કરીને ધર્મનો પ્રભાવ વધવા લાગશે, તેમ તેમ કલીનો પ્રભાવ ધીમે ધીમે શાંત થવા લાગશે. એકનો પ્રભાવ વધે તો બીજાનો ઘટે. કલીનો પ્રભાવ ખૂબ વધ્યો છે અને ધર્મનો પ્રભાવ ઘટ્યો, એનું આ કારણ બન્યું. કલીને મજા પડી ગઈ, પણ હવે ધીમે ધીમે સંસારમાં પ્રભુએ કૃપા કરી છે. ચારે બાજુથી એક સાથે સંત રત્નોએ આ ભૂમિ ઉપર જન્મ લીધો છે અને ચારે બાજુ ધર્મની પ્રવૃત્તિઓ ખૂબ ફેલાય એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ધર્મની ભાવનાઓ વધવા લાગી છે, જેથી કરીને કલીનો પ્રવાહ ધીમે ધીમે શાંત થઈ જશે, ચોક્કસ થશે. કારણ મહાકાલ સ્વરૂપ પ્રજ્ઞા અવતાર સ્વરૂપ પરમ પૂજ્ય ગુરુદેવ યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદ વર્તી તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્માચાર્યજીએ સંસાર માત્રને એક આશ્વાસન આપ્યું છે, માનવમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ ચોક્કસ થશે, એ સુનિશ્ચિત છે, શંકાને સ્થાન નથી, થશે. પણ એના માટે આપણે બધાય જવાબદાર છે, આપણે બધા જવાબદાર છે, આપણે બધાએ એક સૂત્રને હૃદયમાં ધારણ કરવું પડશે. હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા. મારે બદલાઈ જવું છે, નિર્ણય કરી લો, પાકો નિર્ણય કરો. નિર્ણય કાચો નહીં, કથા મંડપમાં બેઠા છો ત્યાં સુધી જ ચાલે એવો નહીં, પાકો નિર્ણય કરો કે ગમે તે થાય હવે હું મારા ઘર પરિવારને સતયુગના વાતાવરણમાં જીવવા માટેનો પ્રયત્ન કરીશ, સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું એ સતયુગી વાતાવરણ છે. આ તો માથે સૂર્યનારાયણ ભગવાન આવે ને બૂમો પાડે કે બારનું ખોલ, તારા ઘરમાં અજવાળું કરું, અજવાળું કરું, અજવાળું કરું, ત્યારે બેન આડશ મરડીને બેઠા થાય. અને ભૂલમાં જો કોઈ પહોંચી ગયા હોય, હા, તો જોઈ હોય તો બેનને આમ જુલફો આવી ઉડતી હોય, હા, સાક્ષાત મહાકાલી પ્રસન્ન થયા હોય ને એવા દર્શન થાય. વિચાર કરો, જે ઘરની નારી, જે ઘરની સ્ત્રી બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યનારાયણ ભગવાનના આગમન પહેલાં ઉઠી જાય, એ ઘરમાં જ સતયુગ આવી શકે, એ ઘરમાં જ શાંતિ આવી શકે, નહીં તો નહીં. બહેનો, સંકલ્પ કરજો, સંકલ્પ કરજો કે ગમે તે થાય પરંતુ સવારે બ્રહ્મ મુહૂર્તમાં મારે ઉઠવું જ છે, સૂર્યનારાયણ ભગવાનનું આગમન થાય એના મારે અજવાળા, એના મારે અરુણોદયના દિવ્ય તરંગોને ઝીલવા છે, એ અમૃત વેલા છે. અમરત્વને પ્રાપ્ત કરવા માટે અમૃત વેલામાં ઉઠો, એને હૃદયમાં ધારણ કરો. આ બાજુ શૃંગી ઋષિના શ્રાપને દૂતો દ્વારા કહેવડાવવામાં આવ્યો, પરીક્ષિતને પારાવાર પશ્ચાતાપ થયો. પશ્ચાતાપ કરજો, ભૂલ થઈ જાય પરંતુ ભૂલનું પુનરાવર્તન ન થવું જોઈએ.
વારંવાર ભૂલ ન થવી જોઈએ, પશ્ચાતાપ કરો, ગદગદ કંઠે પશ્ચાતાપ કરો અને ભગવાન પાસે માફી માંગો, આજીજી કરો, અરજી મૂકો, તો ભગવાનની મરજી સફળ થાય કે હા તો હું તને ઉગારો. પરીક્ષિત રાજાને એક જ ભૂલ થઈ, પરંતુ પારાવાર પશ્ચાતાપ થયો, એક જ ભૂલમાં વૈરાગ્ય આવ્યો. પરીક્ષિતે રાજપાટ છોડી દીધું. દૂતે કહ્યું કે 7 દિવસમાં તક્ષક કરણ છે. પરીક્ષિતે રાજપાટનો ત્યાગ કરી દીધો. પરીક્ષિતના પુત્ર જન્મેજયને રાજગાદી સોંપી દીધી. પરીક્ષિત નીકળી ગયા, ગંગા કિનારે ગયા છે, ભગવાન શ્રીહરિનું સ્મરણ કરવા લાગ્યા. ભગવાન શ્રીહરિ કહેવા લાગ્યા કે પરીક્ષિતને હવે 7 દિવસનું જીવન છે, હવે એને મૃત્યુને સુધારવું છે અને આત્માનું કલ્યાણ થાય એવો રસ્તો એ શોધે છે. એ માટે જ્ઞાન અવતાર સ્વરૂપ સુખદેવજી મહારાજને ભગવાન શ્રીહરિએ પ્રેરણા કરી કે જાઓ, તમારા માટે તમારા જ્ઞાનને પચાવી શકે એવો અધિકારી જિજ્ઞાસુ ભક્ત, જિજ્ઞાસુ શિષ્ય તમારી રાહ જોઈ રહ્યો છે. સુખદેવજી મહારાજના ભીતરમાં પ્રેરણા થઈ અને સુખદેવજી મહારાજ નીકળી પડ્યા છે. ક્યાં? ગંગા તટે બેઠેલા પરીક્ષિતને જ્ઞાન ઉપદેશ આપવા માટે. સમાજની અંદર રહેલા તમામ સંતો ઋષિઓ મહાત્માઓને ખબર પડી કે પરીક્ષિત રાજા ગંગા કિનારે બેઠા છે, પરમ વૈરાગી તત્વ લઈને બેઠા છે અને એમના માટે સુખદેવજી મહારાજનું આગમન થઈ રહ્યું છે. સૌ પોતાના કામ છોડી ગંગા તટ તરફ આવવા લાગ્યા. કથા અને સત્સંગ તો જ્યાંથી મળે ત્યાંથી વ્યક્તિએ લૂંટવાનો હોય. સંતો મહાપુરુષો પણ દોડ્યા અને કથા શ્રવણ કરવા માટે ચાલ્યા. અને આપણે પછી રાહ જોયા કરીએ કે મને બોલાવવા આવે તો જાઓ, મને ફોન કરે તો જાઓ, તો એમાં કોઈને ખોટ નહીં જાય, આપણને ખોટ જશે, ખોટ આપણને જશે. દોડો, સૌ આવીને બેઠા છે અને એ સભામાં જેની દાઢી લાંબી લાંબી થઈ અને પગ સુધી પહોંચી છે એવા મોટા મોટા ઋષિમુનિઓ બેઠા છે. એ જ સભામાં ભગવાન વ્યાસ નારાયણ પણ ઉપસ્થિત છે. સુખદેવજી મહારાજના સ્વમુખે ભગવદ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અનેક ઋષિ મુનિઓ ઉપસ્થિત થયા. સુખદેવજી મહારાજ દિગંબર અવસ્થામાં પોતે ચાલતા ચાલતા આવી રહ્યા છે, શ્યામ વર્ણ છે, પરંતુ આવી રહેલા સુખદેવજીને જોયા હોય તો જાણે એક સાથે અનેક સૂર્ય પૃથ્વી ઉપર ઉતરી પડ્યા હોય એવું દૈદીપ્યમાન તેજ છે. અજાણ બાહુ જેના છે એવા સુખદેવજી મહારાજનું આગમન થયું અને સૌ ઋષિ મુનિઓ ઉભા થયા. બોલે સુખદેવજી મહારાજ કી જય. જય જયકાર થયો. સુખદેવજી મહારાજનો જય હો, સુખદેવજી મહારાજનો જય હો. સુવર્ણનું સિંહાસન લાવવામાં આવ્યું. સુખદેવજી મહારાજને સુવર્ણના સિંહાસન ઉપર બિરાજમાન કરાવવામાં આવ્યા. આસન ગ્રહણ કીજીએ ગુરુદેવ. અને શિષ્ય સ્વરૂપ પરીક્ષિત રાજા સુખદેવજીના ચરણોમાં બેઠા છે. ચરણ પખાડવામાં આવ્યા. પુરુષ સુક્ત દ્વારા વિધિ વિધાન સહિત પૂજન કરવામાં આવ્યું. સંત સાધુ પુરુષ સદગુરુ પધારે ને ત્યારે તેનું પૂજન અર્ચન કરવામાં આવે. પૂજન અર્ચન કરવાથી ગુરુના હૃદયમાં શિષ્ય પ્રત્યે ભાવ પેદા થાય, હૃદયમાં એક લાગણી પેદા થાય. સુખદેવજી મહારાજે જોયું કે પૂજા તો કરી પણ હવે શિષ્યમાં શું છે એ પણ જોઉં. આમ તો સદગુરુ અંતર્યામી છે, એ તો મોઢું જોઈને ઓળખી જાય. અરે મોઢું ન જોવે તોય જે વ્યક્તિ એનું સ્મરણ કરે ને, એ સ્મરણ કરનારા વ્યક્તિને ગણે દૂર હોય છતાં ઓળખી જાય કે જેને મને યાદ કર્યો છે એને શું કામ યાદ કર્યો છે. હે, આપણે ગુરુદેવને યાદ કરીએ પણ શું કામ? તો આપણા બધા ઘરના કામ બાકી હોય ને પૂરા કરવા માટે કે મારું આટલું કામ અટક્યું છે પૂરું કરી દેજે ગુરુદેવ. પણ પરીક્ષિત રાજાએ ગુરુદેવને યાદ કર્યા હતા. શા માટે? સંસાર માત્રના, જીવ માત્રના ઉદ્ધાર માટે. પરીક્ષિત રાજા ચરણોમાં બેઠા છે. ગુરુના શરણમાં જે જાય એ શરણાગત બની જાય ત્યારે એનું ઉદ્ધાર થઈ જાય. પરીક્ષિત રાજાએ સુખદેવજીના ચરણોમાં વંદન કરીને કહ્યું, હે ગુરુદેવ, જે માનવનું મૃત્યુ નજીક આવ્યું હોય એને શું કરવું જોઈએ, કૃપા કરીને આપ મૃત્યુને સુધારવાનો ઉપાય બતાવો. સુખદેવજી મહારાજે જોયું કે પરીક્ષિત રાજાનો પ્રશ્ન માત્ર પરીક્ષિત માટે નથી પરંતુ સંસારના તમામ જીવો માટે છે. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા, હે ગુરુદેવ, હું અધમ અને પાપી છું, મારાથી પાપ થયું છે અને આ પાપી જીવ આજે આપના શરણમાં છે. કહો, આ શરણાગતનો સ્વીકાર કરો અને કહો કે આ પાપમાંથી કેવી રીતે મુક્તિ પ્રાપ્ત કરી શકે. જીવનમાં આપણે બધાએ એકવાર અંતર્મુખી બની અને જોવાનું છે
કે આપણે જિંદગીમાં કેટલા પાપો કર્યા, કેવા કેવા કુકર્મો કર્યા, અને એ કુકર્મોને કારણે આજે આપણે તો દુઃખી, બીજાને પણ કેટલા દુઃખી કરી રહ્યા છીએ. ત્યારે જ્યારે એક ભગવાનની સુંદર સાનિધ્યમાં બેસવાની વ્યવસ્થા મળી છે, ભગવાનની ગોદ, માની ગોદ મળી છે, ત્યારે હૃદયથી પશ્ચાતાપ કરી અને કહેજો, હૃદયનો ભાવ ભગવદ ચરણમાં અર્પણ કરજો અને કહેજો કે હે નાથ મને સ્વીકાર, શરણમાં સ્વીકારી લેજો રે ગુરુજી મારા, શરણમાં સ્વીકારી લેજો રે ગુરુજી મારા, શરણમાં બેસાડી દેજો રે ગુરુજી મારા, શરણમાં બેસાડી દેજો રે ગુરુજી મારા, શરણમાં સ્વીકારી લેજો રે ગુરુજી મારા, શરણમાં સ્વીકારી લેજો રે ગુરુજી મારા. સ્વીકારી લેજો રે ગુરુજી મારા.
ના શરણ માં સ્વીકારી લેજો રે ગુરુજી, મારા ચરણ માં બેસાડી દેજો રે ગુરુજી, મારા ચરણ માં બેસાડી દેજો રે ગુરુજી મારા. જેને ભગવાન નું શરણ લેવું હોય જરા ઉપર હાથ ઉઠાવી દેખે, હા ના લેવું હોય તો વાંધો નહીં, ભગવાન તમારી રક્ષા કરે એવું ઈચ્છતા હોય તો બે હાથ ઉપર ઉઠાવીને તાળી મારો. દાદા હવે તો જવાનો મારો આવ્યો, હાથ ઉપર તળી લ્યો. હજી કેટલીક બહેનો તો આમ અડધા હાથ રાખે, અલ્યા હમણાં નથી લઈ જવાના, હાથ ઉપર કરો.
અધિકારી ચેલો મળી જાય ને એને સાત દિવસની પણ રાહ ન જોવી પડે, સાત જોડીમાં પ્રભુના સાક્ષાત્કાર કરે શિષ્ય અધિકારી અધિકારી અધિકાર લીલામાં પ્રથમ સ્કંદમાં એટલે આપણને સૌને બતાવ્યું કે હે બાળકો તું તારા જીવનને તારા હૃદયને તારા અંતરને એવું પાત્ર બનાવ જેથી કરીને પરમાત્માની પરમ કૃપાની આપના સૌનું પાત્ર જેવું બની જશે. આપને સૌ અધિકારી જીવ બની જઈશું તો પરમાત્મા ચોક્કસ અધિકારી જીવને જોતાની સાથે જ પોતાની શક્તિનો વરસાદ કરશે. શું કરવું? અધિકાર મેળવ્યા પછી ભગવાનની કૃપાને પાત્ર બનવા માટે સાધન લીલા મંગળાચરણ કરતા શ્રી સુખદેવજી મહારાજ કહી રહ્યા છે પ્રમાણે પરિસ્થિતિ
દેવોની સહાયતા કરે છે અને દેવોની વિજય અપાવે છે. ત્યારે દેવતાઓએ કટવાંગ નામના રાજાને કહ્યું, કહે રાજન, વરદાન માંગ, તમે જે જોઈશે એ અમે આપીશું. ત્યારે કટવાંગ રાજાએ દેવોને એમ કહ્યું કે મારે બીજું કાંઈ જોતું નથી, પરંતુ મને એટલું કહો કે મારું મૃત્યુ ક્યારે. કટવાંગ રાજાએ દેવોને કહ્યું કે મારું મૃત્યુ કારણ ક્યારે છે એ મને કહો. દેવતાઓએ કહ્યું, હે રાજા, તારું મૃત્યુ માત્ર ને માત્ર અઢી ઘડી પછી અઢી ઘડી આ અઢી ઘડી પછી મારું મૃત્યુ છે એટલું જાણ્યું. અને ખટવાંગ રાજા જ્યાં હતા ત્યાં બેસી ગયા અને શાંત ચિત્તે બેસી અને પોતાની તમામે તમામ ઇન્દ્રિયોને એકત્રિત કરી, મન સ્થિર કરી, શાંત કરી અને ચિત્ત પ્રભુમાં લગાવી દીધું, જેથી કરીને અઢી ઘડીમાં ચિત્ત પ્રભુના ચરણમાં ચોટ્યું હતું અને ખટવાંગ રાજા ભગવદ શરણને પ્રાપ્ત કરી શક્યા. એ વાતને યાદ કરાવી અને સુખદેવજી મહારાજ કહી રહ્યા છે, વ્યક્તિ માત્ર એ યાદ રાખવું જોઈએ કે ઘડી પછી મારું મૃત્યુ છે, ઘડી પછી મારું મૃત્યુ છે. કારણ કે આપણે મૃત્યુને ભોગવવા નહીં, કઈ જગ્યાએ કયા સ્થાન પર આપણે ઘડી પડવાનું છે આપણને ખબર નથી. એટલે મર પડ મર સ્થાન પ્રભુનું સ્મરણ કરવું, પ્રભુનું સ્મરણ કરીશું તો આ માયા આપણાથી દૂર રહેશે. નહીં તો પ્રભુની માયા જેવી છે એ માયા આપણને વળગશે તો મૃત્યુના સમયે માયા યાદ આવશે પરંતુ પ્રભુ યાદ આવશે. કેટલી ઘડી હોય તો ભગવાન યાદ ન આવે, એટલે જ કહેવામાં આવે કે કાર્ય અવસ્થાથી ભગવદનું વિચારોપણ થયું છે. ભગવદ ભક્તિનું વિચારોપણ બાળકોમાં કરજો, જેથી કરીને બાળકની યુવા અવસ્થા સુંદર બની જાય અને બાળકને માયામાંથી બચવાનો પ્રયત્ન કરવો હોય તો માયા એમાં ચિત્ત લગાવજો. ભગવાનનું સ્મરણ ક્યારે થાય, થાકી જિંદગી કરવી હોય તો છેલ્લી ઘડી સુધી પણ ભગવાન યાદ આવે. આખી જિંદગી એના ધંધામાં એટલો રચ્યો પૂછ્યો, એટલો રચ્યો પૂછ્યો, દીકરા મોટા થઈ ગયા, દીકરા ધંધો સંભાળવા લાગ્યા, દીકરાઓએ કહ્યું કે બાપુજી હવે તમે તમારી ભક્તિ કરો, હવે યાત્રા જવું એટલું જાઓ, અમે બધું સંભાળીશું. પણ સોનીનું મન માને કોને, માને કોને, એ બધું છૂટે કોને, છેલ્લો શ્વાસ સુધી છૂટ્યું નહીં, બીમાર પડ્યા, દવા પાણી લઈ ગયા, ડોક્ટરે કહી દીધું કે હવે સેવા કરો જેટલી થાય એટલી. દાદાને ઘરે લઈ આવ્યા, સુનીના દીકરાઓ એની સેવામાં લાગી ગયા અને અચાનક તાવ ખૂબ વધ્યો. ડોક્ટર ઘરે આવ્યા, ડોક્ટરે તપાસ કરી, તપાસ કરતા કરતા ડોક્ટર બીજા ઘરે 105 તાવ જોઈને ડોક્ટર બોલ્યા, અરે અરે 105 એ તો 105 નો આંકડો સોનીએ સાંભળ્યો અને બૂમો પાડવા માંડ્યો, વેતીનાક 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 વેતીનાક. 70 માં કીધું હતું વેતીનાક. હવે બધું સંભાળતા જાઓ પણ સ્મરણ તો પ્રભુ પરમાત્મા. નામ સ્મરણ કરો, પ્રભુનું નામ હૃદયમાં રાખો સદાને માટે. રામ નામની અંદર મન મસ્ત રહે એવો પ્રયત્ન. ધંધો એટલે કહે છે કે હંમેશા કામ ઘરનું કરો. કબીરને પૂછવામાં આવ્યું કે હે કબીર, અમે તમને જાણે જોઈએ છીએ કામ કરતા હોવ છો, તમે ક્યારે ભગવાનનું નામ લો છો કે તમે આટલા શાંતિથી જીવી શકો છો, ભગવાનને પ્રાપ્ત ક્યારે કરી શકાય. એમની પાસે જે કોઈ લોકો કૃષ્ણ લેવી જાય
માથા ઉપર રહેલા છેલ્લા માટલા ઉપર ટકેલું છે અને એટલે એ માટલા બધા એમ યથાવત છે અને આ બધુંય કામ સંભાળતી જાય છે. ઠીક એ જ રીતે સંસારી જીવ ઘરના પરિવારના બધાય કામ સંભાળતા જાઓ, પણ આ મન એ રામની અંદર જોડેલું રાખશો તો મારો રામ તમને બરાબર પ્રેમથી સ્વીકાર કરી લેશે, સ્વીકાર કરી લેશે. ધંધો કરો, નોકરી કરો, ઘર સંભાળો, બધું કરો, પણ મન પ્રભુમાં રાખો. 24 કલાક મનમાં રામ રમતો હોવો જોઈએ, મનમાં રામ રમતો હોવો જોઈએ. એટલે તો સંતો કહે, રામ રમૈયા ગાય જા, રામ સે લગ્ન લગાય જા, રામ રમૈયા ગાય જા, રામ સે લગ્ન લગાય જા, રામ રમૈયા ગાય જા, રામ સે લગ્ન લગાય જા, રામ રમૈયા ગાય જા. Yeah.
हे राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 વનવાસ પૂરો કર્યા પછી જ્યારે પોતાના હક ની માંગણી કરી ત્યારે દુર્યોધને એમ કહી દીધું કે અમે આ રાજ્ય આપીશું નહીં. બેસી જાઓ બેન. બીજાના હકનું કદી પણ ન લો, બીજાના હકનું લેવાની આશા પણ કદી ન રાખો, સ્વપ્નમાં પણ ન રાખો. કારણ કે પરાયું ધન જે હરી લે છે, સંતો કહે છે કે એને પછીના જન્મમાં સાપ અને વીછી નો અવતાર મળે છે, એમાંથી બચો. એના અપાર કષ્ટો ને દુઃખો તો ભોગવવા જ પડશે, પરંતુ એમાંથી બચવાનો પ્રયત્ન કરજો. પ્રભુ દ્વારકાધીશ કુંતા માતાએ પત્ર લખ્યો કે અમને અન્યાય થઈ રહ્યો છે, હે દ્વારકાધીશ આપ પધારો, ગમે એમ કરીને સંધિ કરો કે જેથી કરીને બંને પક્ષ સુખ અને શાંતિથી જીવી શકે. તેથી દ્વારકાધીશ કુંતા માતાના પત્રને વાંચી સંધિ કરવા માટે દૂત કાર્યને લઈને આવી રહ્યા છે. દૂત કાર્ય કરવા માટે આવનારા દ્વારકાધીશના સમાચાર સારા એ હસ્તિનાપુરમાં ફેલાઈ ગયા. નગરજનો વિચારવા લાગ્યા કે દ્વારકાધીશના દર્શન થશે. સૌ પોતપોતાના આંગણા શણગારવા લાગ્યા, લીપણ ગોપણ કરવા લાગ્યા, રંગોળી પૂરવા લાગ્યા. ભગવાન પધારવાના હોય, ભગવાન પધારવાના હતા હસ્તિનાપુરના રાજભવનમાં, છતાંય આખા ગામે શણગાર કર્યો, આખા ગામે શણગાર કર્યો, આખા ગામે સફાઈ કરી. એમ આપણી આજુબાજુમાં કોઈ સારું કાર્ય થવાનું હોય તો એનો ઉત્સાહ ઉમંગ દરેકને હોવો જોઈએ, દરેકને હોવો જોઈએ. પોતાની શેરી સાફ રાખીએ, પોતાનું ઘર સાફ કરી દઈએ, આનંદ ઉત્સવ સૌને હોવો જોઈએ. તાળામાર તૈયારીઓ થવા લાગી ત્યારે જે વિદુરજી
જ્યારે જ્યારે વિદુરે ધૃતરાષ્ટ્રને પોતાના પુત્રોના કુકર્મો વિશે વાત કરી અને કહ્યું કે તમે ગમે એમ કરીને અમને રોકો, ત્યારે ધૃતરાષ્ટ્ર એમને રોક્યા તો નહીં, ઉપરથી વિદુરજીનું અપમાન કરી અને સભામાંથી નીકળી જવા માટેનું કહ્યું, ત્યારે વિદુરજી પોતાના ભાથા સાથે બાણ ટોળલે મૂકી અને નીકળી ગયા હતા. જે રાજમાં જે ઘરમાં અનીતિ અને અધર્મ થતો હોય એ ઘરનું અન્ન પણ અમારા માટે યોગ્ય નથી, એનું નામ સંત. અધર્મને અન્યાયનું અન્ન કદી ના ખાઓ. અધર્મને અન્યાયનું અન્ન પેટમાં ગયું તો સમજી લેજો કે બળાપો કરશે પેટમાં પડ્યું પડ્યું. પણ હંમેશા સાત્વિક વૃત્તિવાળા ઘરનું જ ભોજન લો. વિદુરજી સુલભાદેવીને લઈ અને નીકળી ગયા કે ચાલો આપને તીર્થયાત્રા માટે નીકળીએ. કેટલાય વર્ષો પછી તીર્થયાત્રા કરીને હસ્તિનાપુરના નગરના છેવાડે નાની સરખી ઝૂંપડી બાંધીને રહેતા હતા. વિદુરજીએ જ્યારે સુલભાને કહ્યું કે હવે આપણને આ રાજસુખ કામના નથી, તો સુલભાદેવી તરત તૈયાર થઈ ગયા કે બરાબર વાત છે, અનીતિ અને અધર્મમાં સાથ ન અપાય. પરમ પૂજ્ય ગુરુદેવ યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી એમ કહ્યું છે કે બેટા, જે પાપ કરે છે એ તો પાપનો ભાગીદાર ખરો જ, પણ પાપ કરતા જોવે અને એને રોકે નહીં એ પણ એટલો જ ભાગીદાર છે. એટલે બાજુમાં ખરાબ કૃત્ય થતું હોય તો એને રોકજો, એવું ના વિચારતા કે મારે શું, એ ભૂલી જાજો. પાપ તો અંગારો છે, પાપ તો આગ છે, એ બાજુના ઘરમાંથી એક દિવસ તમારા ઘરમાં પણ આવશે. આપણી શેરીમાં, આપણા ઘરની બાજુમાં કે આપના ફરિયામાં ગમે ત્યાં ખરાબ કૃત્ય થતું હોય તો એને રોકજો, એનો પ્રયત્ન કરજો, નહીં તો એ એક દિવસ તમારા ઘરમાં ઘૂસશે અને તમારા ઘરને ખેદાન મેદાન કરી નાખશે. પણ કે કોણ, સાચી વાત કોઈને કહીએ તો ગમતી નથી, સાચી વાત કહીએ તો પછી વેર ઊભું થાય કે તમે મને આમ કીધું. માણસમાં એ ક્ષમતા નથી કે સાચી બાબતને સહન કરી શકે, સાચી બાબતને સમજી શકે. અને એથી જ આજે ચારે બાજુ દુરાચરણ અને પાપો વધી રહ્યા છે. વિદુરજીએ તો કહી દીધું કે આપણે આને છોડી દો, ત્યાગ કરી દો, આનું આપનાથી ન ખવાય. તો સુલભાદેવી તૈયાર થઈ ગયા. આજે એવી સ્ત્રી શોધવા જઈએ તો મળે નહીં. એમ કહે કે એનું કરેલું એ ભોગવશે, આપણે શું, આપણે લેરથી રહ્યો ને. બેનો, પતિદેવ ખોટું કર્મ થતું હોય ત્યાંથી પૈસો કમાઈ લાવે તો એવા પૈસાને ઘરમાં પ્રવેશવા ન દો. થોડો સમય પૈસો વાપરવાનો સારો લાગશે, સારી સારી વસ્તુ મળશે એટલે ગમશે, પણ એ આપના જીવનને બરબાદ કરી દેશે. જીવનને જ નહીં, એ નકામો પૈસો તમારી પેઢીની પેઢી બરબાદ કરી દેશે. માટે અયોગ્ય આચરણ કરીને, અધર્મ કરીને, અનીતિ કરીને આવેલા પૈસાને પણ ઘરમાં સ્થાન ન આપો. મહેનતની કમાણીથી જેટલું મળે એમાં સંતોષ માનજો. આજે સંતોષ નથી એટલે મારા ભાઈઓને ન કરવાના કામો કરવા પડે. સાંજ પડે, જમવા બેઠા હોય અને બેન વાત કરે, હું નહોતી કહેતી બાજુ વાળાને ત્યાંય કાં એટલું બધું સારું છે, છતાંય એમને આ વખતે બે તોલાના બંગડી કરાવી અને હું તમને કઈ કહીને થાકી, પણ તમે તો મારી વાત સાંભળતા જ નથી, તમે તો સાંભળતા જ નથી, મારું તો કાંઈ ધ્યાનમાં જ નથી લેતા. દરરોજ જમવા બેસેને ટક ટક ચાલુ થાય. હવે પેલા ભાઈને એમ થાય કે હવે એને કરાવી દેવા દે, એને માથાકૂટ કર્યા કરે એના કરતા, પણ લાવવા ક્યાંથી, પછી ન કરવાનું, ખોટું કામ કરવું પડે. ભાઈ આટલી સાઈન કરી દો ને, તમારો પાડ માનીશ, આટલી સાઈન કરી દો ને, એટલે પેલાને યાદ આવે કે આ દરરોજ ખાવા બે હું રોટલી ગળે ઉતરવા દેતી નથી, લાવ ત્યારે કરી દઉં, ઠપકારી દેવા દે, પૈસા આવ્યા લે તારી બંગડી લઈ આવજે, એટલે બેન ખુશ ખુશા. શું કામ છે, શું કામ છે એવી બંગડી પહેરવાથી શું તમારો હાથ શોભશે એવું માનો છો? એ બંગડી નથી, એ હાથકડી છે, એ હાથકડી છે એમ યાદ રાખજો. જેટલું પ્રભુ આપે એમાં સંતોષ માનો અને એ સંતોષમાં જ આપણને સાચું સુખ મળશે.
કોઈ ના ઘર ની ઊંચી જાહો જલાલી જોઈને આપના ઘર માં આ આવવું જોઈએ, પેલું આવવું જોઈએ, મારે આ ખાવું જોઈએ, મારે પેલું ખાવું જોઈએ, ભૂલી જાઓ. તમે કઈ સારું ખાશો તો જ તમે તંદુરસ્ત રહેશો એવું નથી. તમે જેટલા પ્રસન્ન રહેશો એટલા તંદુરસ્ત રહેશો. માટે જે મળે એમાં પ્રસન્નતા રાખો, જે મળે એમાં પ્રસન્નતા રાખો, એનાથી તંદુરસ્તી જળવાશે. જો સારું ખાવાથી તંદુરસ્તી મળી જતી હોત તો મોટા મોટા ધનવાનોના ઘરોમાં કાજુ બદામના ડબ્બા ભરેલા છે એનો જ લોટ બનાવીને એની રોટલી ન ખાત. પણ ડોક્ટરે ના કહી દીધી છે, મનાઈ કરી દીધી છે કે તમારે કાજુ ખવાય નહીં, તમારે બદામ ખવાય નહીં, તમારાથી ગુલાબજાંબુ ખવાય, મનાઈ કરી દીધી. તંદુરસ્તી પ્રસન્નતામાં છે અને તેથી પ્રસન્ન રહો. અને હું તો એમ કહું, જેટલું ઓછું હોય એટલી શાંતિ કેટલી, જેટલું ઓછું હોય એટલી શાંતિ કેટલી. ધનવાનોને રાત્રે ઊંઘ ન આવે, એમને ગોળીઓ લેવી પડે ત્યારે ઊંઘ આવે, આપણે તો કાંઈ હોય જ નહીં એટલે નિરાતે સુઈ જવાનું, ચિંતા જ નહીં ને, હા ચિંતા જ નહીં. જેટલું ઓછું હોય એટલી શાંતિ. વિદુરજીના પત્ની સુલભાદેવી એકદમ પતિવ્રતા હતા. પતિવ્રતા સ્ત્રી કોણ? પતિને જમ્યા પછી જમે એટલે પતિવ્રતા, પતિની એઠી થાળીમાં જમે એટલે પતિવ્રતા. ગ્રહલક્ષ્મીનું લક્ષણ એક હોવું જોઈએ કે ઘરના બધા ભોજન કરી લે પછી જેને ભોજન કરાય એનું લક્ષણ એક ગ્રહલક્ષ્મી કહેવાય, એ વાત બરાબર. પણ પતિની એઠી થાળીમાં ખાવું, પતિ જમ્યા પછી જમવું, પતિ પછી 10 વાગે આવવાના હોય, 12 વાગે આવવાના હોય, રાત્રે 11 વાગે આવતા હોય, ઠેકાણું ન હોય, અને પછી સવારમાં બાજુવાળાને કહે કે મારે તો રાત્રે બહુ મોડું થયું હો, તમારા ભાઈ તો 2 વાગે આવ્યા એટલે 2 વાગે તો જમ્યા, તો 2 વાગ્યા સુધી તમને ભૂખ ન લાગી? અરે તમારા ભાઈને મૂકીને કાંઈ ખવાતું હશે, પણ હું કામ ખાઈ, એને 4 ટાઈમ ખાઈ લીધું હોય, 4 ટાઈમ ખાઈ લીધું હોય પછી શું કામ ભૂખ લાગે? એ પતિવ્રતા નથી. સુલભાદેવીનું ચરિત્ર એટલું ઊંચું હતું, પતિવ્રતનું પાલન કરતી, સદૈવ ભક્તિમાં મગ્ન રહેતા વિદુર અને સુલભાદેવી, જેના અંતરમાં એક આનંદ હતો કે મારા પ્રભુ પરમાત્મા સિવાય સંસારમાં આપનું કોઈ નથી, દુનિયાનો એક એક માણસ સ્વાર્થી છે, એને માત્ર પોતાનું ઘર જ સરે એટલી જ બધાની સાથેનો સંબંધ છે, બાકી માત્ર ને માત્ર પ્રભુ સિવાય સંસારમાં કદી કોઈને પ્રેમ કરવા યોગ્ય નથી. પ્રભુને પ્રેમ કરો, ખાલી સંબંધ સાચવો, માત્ર સ્નેહથી રહો, પરંતુ પ્રેમ તો પ્રભુને જ કરી શકાય. એવા પ્રભુના પ્રેમી વિદુર અને સુલભાદેવીને ખબર પડી કે પ્રભુ દ્વારકાધીશ વધારવાના છે. તેઓ પણ નગરમાં બધાએ 4 ઘોડાવાળો રથને આવતો જોયો ને આખું નગર શેરીમાં ઉમટી પડ્યું. દોડ્યા વિદુર અને સુલભાદેવી પણ પ્રભુના દર્શન કરવા માટે, ઊંચા થઈ થઈને જોવા લાગ્યા, પ્રભુ મને દ્રષ્ટિ આપી દે, એક અમી દ્રષ્ટિ પ્રભુની થઈ જાય તો ન્યાલ થઈ જવાય. ઊંચા થઈ થઈને જોવા લાગ્યા, જોયું પ્રભુની આંખ તો મળી અને પ્રભુએ ઈશારો પણ કર્યો, હે ભક્ત આવું છું. વિદુર અને સુલભાદેવી પોતાની ઝૂંપડીમાં જઈને પ્રભુ સ્મરણમાં મગ્ન બન્યા. ભગવાન દ્વારકાધીશ દૂત બનીને આવ્યા હતા, સભા ભરાઈ હતી, ન્યાય કરવા માટે ખૂબ પ્રયત્ન કર્યો. સ્વયં પ્રભુ પરમાત્મા શ્રી કૃષ્ણ યોગેશ્વર હતા, છતાં પણ દુર્યોધન માન્યો નહીં. દુર્યોધને સભામાં એમ કહી દીધું કે એક સોયનું નાકું પણ ઊભું રહે એટલી પણ જગ્યા હું પાંડવોને આપવા તૈયાર નથી, તો હવે મહાભારત લડી લો. યુદ્ધ સુનિશ્ચિત થયું. ભગવાનને ખૂબ દુઃખ થયું. ભગવાન સભા છોડીને ચાલી નીકળ્યા. 56 ભોગ કર્યા છે, પ્રસાદ લઈને જાઓ. ભગવાને કહ્યું કે હું કોઈનો મહેમાન નથી, કે મારે તમારા ઘરનું ભોજન લેવું પડે. જે ઘરના અન્નનો ત્યાગ મારો ભક્ત કરતો હોય એ ઘરનું અન્ન હું લઉં? પ્રભુ નીકળ્યા, વિદુર અને સુલભાદેવીની પાસે પહોંચ્યા છે, ઝૂંપડીએ ગયા છે. ઝૂંપડી તો આગળનો દરવાજો બંધ છે, ભગવાન આગળ ઊભા છે. અંદર બેઠેલા બંને ભક્ત પ્રેમી પંખીડા ભક્તનું સ્મરણ કરીને એના હૃદયમાં જે રંગ લાગ્યો હતો ભગવાનનો, અને એ રંગમાં રંગેલે બેઠેલા પ્રભુને યાદ કરતા કરતા વિદુર અને સુલભા કહી રહ્યા છે, રાધે ના શ્યામ નો ને યશોદા ના લાલ નો હૈયામાં રંગ મને લાગ્યો રે.
श्यामा रंग मने लाग्यो रे राधे ना श्यामनो ने द्वारिका ना नाथनो श्यामा रंग मने लाग्यो रे राधे ना श्यामनो ने द्वारो हैया मारंग मने लाग्यो रे हैया मारंग मने ला।
દોડીને આવ્યા આજે વિદુર અને સુલભાને ત્યાં. કહેવાયું સુલભા દેવી અને વિદુરજી તો પ્રભુના ધ્યાનમાં મસ્ત હતા. બૂમ પાડી, અરે ખોલો તો ખરા. વિદુરજીએ દરવાજો ખોલ્યો ને જોયું તો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણનું આગમન. અત્યંત ગદગદિત થઈ વિદુર અને સુલભાજીએ બંનેને સત્કાર્યા. વિચાર કરવા લાગ્યા કે ક્યાં બેસાડીશું ભગવાનને, ક્યાં બેસાડીએ. આપણને કોઈ સારો માણસ આપણા ઘરે આવી જાય તો આપણને એમ થાય ક્યાં બેસાડીએ, ક્યાં બેસાડીએ. ભગવાને ભક્તનું હૃદય જોયું છે. હા, આપને વ્યવસ્થા કરવી એ વસ્તુ અલગ છે, એ વાત અલગ છે, પણ ભગવાન હંમેશા બેઠા હોય તો ભક્તના હૃદયમાં બેઠા છે. અને તેથી જ પ્રભુએ વિદુર અને સુલભાદેવીને કહ્યું, ચિંતા ના કરો, હું તો અહીંયા બેસું છું, ભગવાન તો બેઠા. બધી વાત રહેવા દો, પણ મને ભૂખ બહુ લાગી છે, પહેલાં મને કંઈક ભોજન આપો. ભગવાને સામેથી ભોજન માંગ્યું. સુલભાદેવી જલ્દી જલ્દી કોઈક ભક્તના ઘરેથી પ્રસાદ કેળા આવ્યા હતા, જલ્દી જલ્દી કેળા લઈ આવ્યા. સુલભાદેવી પ્રભુને કેળા ખવડાવી રહ્યા છે, પરંતુ પ્રભુના દર્શનમાં મસ્ત બનેલ ભક્ત કેળા છોલી અને ગર્ભ નીચે નાખ્યો અને છાલ પ્રભુને આપી. મારા પ્રભુએ ભક્તે આપેલી પ્રેમથી કેળાની છાલ આરોગી ગયા. ભગવાને કેળાની છાલ કાઢી ભક્તના ભાવનાને સંતોષવા માટે. હજી મને તો ભૂખ લાગી છે, હજી મને ભૂખ લાગી છે. વિચાર કરો, બપોરના 2 વાગે બધું પરવારીને ઊંધું વાળીને સૂઈ ગયા હોઈએ, અને કોઈ આવે ને એમ કે ભાઈ જમવું પડશે, હો તમે ગમે એ કરો. બરાબર સુવાની તૈયારી કરતા હોય ને બધું પૂરું થઈ ગયું હોય ને પછી કોક એમ કે ભૂખ લાગી છે ને ખાવું પડશે, તો શું થાય? અટાને જ આવવાનું મળ્યું? ના ના, હવે તો આટલી બધી સગવડ થઈ, ફોન તો કરાય કે નહીં? ન છૂટકે, ગમે એવા ભાવ કરીને પણ ખવડાવીએ. પણ બરાબર ભર ઊંઘમાં હોવ અને પિયરમાંથી પોતાનો ભાઈ આવે તો ભાઈ એમ કે બેન તો સુઈ જા, અત્યારે મને કંઈક જરૂર નથી, નાસ્તો કરીને જ નીકળ્યો છું એટલે જરૂર. ના ના, હોય કઈ, હું બેઠી છું ને, એમ ચાલે? કેટલો આગ્રહ કરી કરીને ખવડાવીએ. જ્યારે સ્વયં પ્રભુ માંગતા હોય, સ્વયં ભગવાન માંગતા હોય, તો અત્યારે આપણે વિચાર કરો કે કદાચ ભગવાન આપણી સામે આવીને એમ કે મને ભૂખ લાગી છે, તો દોડાદોડી કરી મૂકીએ કે લઈ આવી, આ લઈ આવો, પેલું લઈ આવો, પેલું લઈ આવો, ખવડાવીએ. પણ ભગવાન ઓળખાય તો, બાકી મંદિરમાં બૂમો પાડી પાડીને કહીએ તો ખરા જ, એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો રે વાલા, એક વાર એક વાર ફૂલડા
આવે રાવુ રે વાલા મારે પીડે ફૂલે ડાગે રાવુ રે હે એક વાર એક વાર એક વાર મારે મંદિર એ આવો રે વાલા એક વાર એક વાર એક વાર મોહને મારે મંદિર મંજીરાની ગોળીઓ ઠૂકી જાય ને ભગવાનને કહીએ આવું જ પડશે આવું જ પડશે આવું જ પડશે અને ભગવાનને એમ થાય કે જવા દે આટલું ભાવથી કહે છે તો જવું અને ભગવાન દરિદ્ર નારાયણ બનીને આંગણે આવે અલાક નિરંજ તો બેન રોટલી કરતા હોય ને તો વેલણ લઈને નીકળે નીકળી પડ્યા ગુવડ જેવી આંખો કાઢે મારું જ ઘર મળ્યું બીજા કોઈ ન દેખાયા જાઓ જાઓ આગળ જાઓ આગળ જાઓ આગળ જાઓ પેલા ભગવાન વિચાર કરે કે હું ભૂલો પડ્યો કું આ કુદી કુદીને ગાતી હતી એ જ છે ને ભગવાનને એમ કે કદાચ ભૂલો પડ્યો હશે તો ભગવાન આગળના ઘરમાં જાય એની બહેનપણી જ હોય ને આગળ પાછળ નાચી કુદીને ગાવા વાળી ભગવાન ત્યાં જઈને બૂમ પાડે એટલી રંજ તો બેન કચરો કાઢતા હોય તો હાવણી લઈને નીકળે અહીંયા દાટ્યું છે જાઓ જાઓ ભાગોળમાં કુવો છે પડો એમાં પડો પડો જાઓ ભગવાન વિચાર કરે કે આ ત્યાં બોલતી હતી એ તો એમ કહેતી હતી કે તોરણ બંધાવું ને ફૂલડા વેરાવું ને અહીંયા તો ફૂલડા છે પણ વેલણ ના છે ને હાથ જો હાવણી ના છે ક્યાં બોલીએ અને ક્યાં કરીએ મતલબ કે ભગવાન આવે પણ આપણે ઓળખી શકતા નથી આવે તો છે જ પણ ઓળખી શકતા નથી એટલે જેવું કહીએ છીએ એવું કરી શકતા નથી અને આપણે તો ભગવાનને કેટલા બનાવીએ છીએ બનાવીએ છીએ સાકરિયાનો પ્રસાદ ધર્યો હોય શ્રાવણ મહિનામાં દરરોજ ભજન થતા હોય અને થાળ ગાવા બેસે ને ત્યાં તો એમ કે મેં તો રસોઈએ મારે હાથે બનાવી ચોખા ઘીનો શીરો બનાવ્યો કેટલું બધું બોલી નાખે કેટલું બધું બોલી નાખે અને ભગવાનને એમ થાય કે લાવ તારે જવ આટલો બધો સરસ થાળ ધર્યો છે તો જાઓ અને ભગવાન આવીને જોવે તો એ જ હા કર્યા આમાં તો ભગવાનને ઉંડો બનાવીએ આપણે ધરવાના શા કર્યા અને થાળ તો એવો સરસ ગાવાનો કે વાત ના પૂછો વિદુર અને સુલભા દેવી એ ભક્ત હતા કે જેની પાસે ભગવાન સ્વયં સામે ચાલીને ગયા વિદુર અને સુલભાદેવી મૂંઝાય છે કે શું આપું પ્રભુને આપના ઘરમાં તો ભાજીપાન છે ભગવાન જાતે ઊભા થયા ચૂલા ઉપર મૂકેલી હાંડલી જાતે લઈ આવ્યા માટીના પાત્રમાં રંધાયેલી એ ભાજી પાન સ્વયં પ્રભુ પરમાત્માએ જાતે આરોગ્યા છે આરોગતા આરોગતા પ્રભુએ કહ્યું કે વાહ વિદુર શું ભાજીમાં સ્વાદ છે શું ભગવાનને ભાજી જ ખાવી હતી નહીં પરંતુ વિદુરજીના હૃદયનો પ્રેમ હતો સુલભાદેવીના અંતરનો ભાવ હતો અને પ્રભુએ ભાજી પાન ખાધા આપણને ખબર છે કે પ્રભુ ભાવના ભૂખ્યા છે ભગવાનને ભાવથી અને પ્રેમથી પોકારજો કોઈ સાંભળે તો હું ભજન ગાવ એવું નહીં તમારી વાણીને મીઠી બનાવો વાણીને પવિત્ર બનાવવી હોય તો દરરોજ સવારમાં પોતાના ઘરમાં ભજનની સીડી કેસેટ મૂકો ભજન સુંદર મીઠા મીઠા ગાઓ એની સાથે સાથે તમારી વાણીને પવિત્ર બનાવો ઘરમાં ભજન ગાઓ કીર્તન ગાઓ ભગવાને આપેલું આ સુંદર દેહ ભગવાને આપેલી સુંદર વાણી પ્રભુનું નામ સ્મરણ કરીને પવિત્ર બનાવો વિદુરજીને ત્યાં ભગવાન પધાર્યા ખૂબ આનંદ થયો ભગવાને ત્યાંથી વિદાય લીધી વિદુરજી ત્યાર પછી તીર્થયાત્રા માટે નીકળી ગયા વૃંદાવનમાં ગયા રમણ રેતીમાં બેઠા બેઠા વિદુરજી ભગવાનના બાલ સ્વરૂપનું સ્મરણ કરી રહ્યા છે અને સ્મરણ કરતા હતા ત્યાં ઉદ્ધવજીનો ભેટો થયો ઉદ્ધવજીનો ભેટો થયો ત્યારે વિદુરજીએ ઉદ્ધવજીને કહ્યું કે ભગવાનની મને ખૂબ યાદ આવે છે ભગવાન શું કરતા હશે મારા દ્વારકાધીશનું સ્મરણ મારા અંતરમાં સ્થિર બન્યું છે ઉદ્ધવજીએ કહ્યું કે દ્વારકાધીશ તો પોતાનું લીલા સંદોહ કરી પોતાના ધામ પધાર્યા છે વિદુરજીને ખૂબ દુઃખ થયું ઉદ્ધવજીએ કહ્યું કે વિદુર તમે તો કેટલા સદનસીબ છો કે ભગવાને અંત સમયે ત્રણ ત્રણ વખત તમને યાદ કર્યા હતા જીવન બનાવો તો એવું બનાવો કે કોઈ સંત મહાપુરુષ કોઈ પરમાત્માનું સ્વરૂપ
अपने याद करते हैं। कोई एक संत महापुरुष अपने जीवन में याद करे वो अपने जीवन बने ने तो या जीवन सफल थे जाशे। विदुर जी ने खूब हृदय थी आनंद थयो कि मारा प्रभु ये मने त्रण वक्त याद करयो। वधव जी कहवा लाग्या हा हा विदुर जी त्रण वक्त याद करया अने तारी भाजी ने तो प्रभु ये खूब याद करी। त्यारे विदुर जी ने साचू लाग्यो कि प्रभु ये मारा घरे भाजी खाती। बन्ने संतोनु मिलन थयु छे ब्रजभूमि मा। परपूज संत डोंगरे जी महाराज एटले कहे संतो थी संतोनु मिलन थाय तो केवो आनंद थाय। चार मिले चौसठ खिले, चार मिले चौसठ खिले, बीस रहे कर जोड़, हरिजन से हरिजन मिले तो भिक्षे सात करोड़। चार मिले बे संतोनी बे आँखों बन्ने आँखों मड़ी एटले चार मिले चौसठ खिले। संतनो मिलन थाय प्रथम मिलन आँखती थाय अने आँखती मिलन थाय एटले मुख पर प्रसन्नता आवे। बत्रीसी खिली उठे बत्रीसी आबाजू खिले बत्रीसी आबाजू खिले चौसठ खिले। बीस रहे कर जोड़ हाथ जोड़ाई जाए बे दस आबाजूना आंगड़ा दस आबाजूना आंगड़ा बीस रहे कर जोड़ हरिजन से हरिजन मिले। बन्ने हरिजन नो मिलन थाय संतोनो मिलन थाय तो बिकशे सात करोड़। अपना रोम कुपो साठ करोड़ रोम कुपो प्रसन्नता पुलकित थई गया। जारे कोई संत महापुरुष ना सानिध्य में रहेवाथी आपने प्रसन्नता थाय त्यारे समझी लेजो क्या संत मां कई दैवी प्रकाश छे जेथी करीने आपनो अंतर पुलकित थई जाय। पण संतोए एम पण कह्यो छे कि ज्ञानी से ज्ञानी मिले, ज्ञानी से ज्ञानी मिले तो करे ज्ञान की बात, लेकिन गधा से गधा मिले तो कर ले लातम ला। केवा मानस मड़े छे एना ऊपर आधार छे, केवा मानस नो संयोग बने छे एना ऊपर आधार छे। आजे आपनी भागवत कथा मां संतो पधार्या, आजे आपनी भागवत कथा मां अमारा प्रज्ञापुत्री प्रफुल्ला बेन पधार्या। अत्यारे वीरपुर मां एमनी प्रज्ञापुराण गुरु गीता कथा चाली रही छे। अमारा मनीषा बेने खूब साहस उठाव्यु छे। वीरपुर जेवा नगर नी अंदर बापा जलारामणी ज्या धुनी दखती होय एवी पवित्र भूमि पर अमारा बेन आजे गुरु गीता कथा करी रह्या छे। प्रज्ञापुत्री गुरुदेव नो पवित्र संदेश लईने चाल्या छे अने अमारा बेनो ए खूब मेहनत करी छे। गुरुना संदेश ने विकसित करवा माटे सतत प्रयत्नशील एवी बहनों ने खूब खूब धन्यवाद। जारे अमारा प्रफुल्लाबेन पधार्या छे भाईए आमंत्रण आप्युं हतुं, करसाळा परिवारे सौने आमंत्रित कर्या छे कि आवो आवो आवो। जे आव्या ए न्याल थया, जे रह्या ए गया। सद्भाग्य होय एने कंईक मळी जाय एवा प्रज्ञापुत्री प्रफुल्ला बेन जारे उपस्थित बन्या छे आपनुं अहोभाग्य छे। आवा भगवद कार्यनी अंदर श्रेष्ठ कार्यनी अंदर श्रेष्ठ तत्वोनुं आगमन थवुं जरूरी छे। बहु दूरना नथी, आपणा नजीकना छे, राजकोटना छे, बोलावजो क्यारेक। अहींया पण माँ गायत्रीनी गोदमां बेसाडजो अने माँ गायत्रीना ए पवित्र अमृत वचनो गुरुदेवना अमृत वचनो आपना सुधी एमनी वाणी द्वारा पण प्राप्त थाय। सत्संग जेना थकी पण मळे एना थकी करवो जोईए। सत्संग थशे तो ज मनुष्यना जीवननी प्रगति थशे। धर्मनी वृद्धि करवा माटे सतत धर्म कार्योने खूब विकसित करो, खूब विकसित करो तो संतोनु रक्षण थशे, तो भक्तोनु रक्षण थशे अने एना माटे आपने सौ जवाबदार छीए। श्रीमद भागवत कथाना अनेक प्रसंगोने याद करता करता આજે સમય થઈ ગયો છે એટલે વિશેષ ચર્ચા ન કરતા આજના વાણી પુષ્પને ભગવદ ચરણમાં અર્પણ કરી બે મિનિટ માટે સંકીર્તન કરી અને આવેલા અતિથિઓનું આપને સ્વાગત કરીશું, એમનું અભિવાદન કરીશું। કરસાડા પરિવાર એમનું અભિવાદન કરશે। પૂજ્ય શ્રી મહાત્માજીઓને અત્યારે કદાચ વિદાય લેવાની છે તો ઉપવસ્ત્ર ઓઢાડી અને અમારા કાંતિભાઈ તેમને અભિવાદિત કરશે। રામ હરે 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 રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 હરે
એમનું અભિવાદન કરશે દેખા દે હરે હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે પ્રફુલ્લાબેન આપણને બે બોલ કહેશે અને ત્યારબાદ આગળનો ક્રમ લેશું. સદગુરુદેવ કી જય, લાલ કૃષ્ણ લાલ કી જય, શ્યામ રામચંદ્ર ભગવાન કી જય. આવો દરેકની કમર સીધી, આંખો બંધ, બે હાથ ખોળામાં, ઉગતા સૂર્યનારાયણ ભગવાનનું ધ્યાન કરતા કરતા આવો સૌ સાથે મળી વેદ મંત્ર, દેવ મંત્ર, વિશ્વ મંત્ર, સંસ્કૃતિ મંત્ર, ગાયત્રી મહામંત્રનું સસર ઉચ્ચારણ કરીશું. ઓમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ વંદનીય માતાજી, મા ગાયત્રીની ઉપસ્થિતિમાં સૌ પ્રથમ બેનની સામે તો અમારે શું કહેવાનું હોય, પણ આજે બેને માહિક પકડાયું છે. સૌ પ્રથમ અમારા પૂજ્ય બેન શ્રીના ચરણોમાં મારા કોટી કોટી નમન વંદન. સર્વશક્તિ સ્વરૂપા માતાઓ બહેનો, દેવતુલ્ય ભાઈઓ, વડીલો સર્વને મારા જય ગુરુદેવ. આપણે સૌ આ કથાની અંદર, સત્સંગની અંદર સ્નાન કરી રહ્યા છીએ. સંતોએ કહ્યું, કથા શું, સત્સંગ શું? સંસારમાં કદાચ બધી વસ્તુ મળી જાય, પણ જો સત્સંગ નહીં હોય, જીવનમાં સત્સંગ નહીં મળે, તો જીવન નકામું છે. બેનો સરસ મજાની રસોઈ બનાવી દે, મહેમાન આવવાના છે, બેનને આજે મારી ઘેર જમવાનું છે, એવા હરખુડા થઈ જાય, એવા હરખુડા થઈ જાય, અને રસોઈ તો મજાની બનાવી દે, પણ રસોઈમાં જો મીઠું નાખવું ભૂલી ગયા તો રસોઈ કેવી થાય? ભોજન ફીકું લાગે ને. રસોઈમાં મીઠું ના હોય તો ભોજન ફીકું લાગે. એમ જીવનની અંદર કદાચ બધું આવી જાય, પણ જો સત્સંગ નહીં હોય, સદગુરુ નહીં હોય, તો જીવન ફીકું પડી જશે. માટે સંતોએ કહ્યું કે સત્સંગનો ખૂબ મહિમા બતાવ્યો છે. ઓશોજીએ પણ એમ કહ્યું કે જીતની શક્તિ તુમ ઘર પરિવાર મેં લગાતે હો, ઉસસે આધી શક્તિ તુમ ભગવાન કે લીએ, સત્સંગ કે લીએ લગાઓ તો ભી તુમ્હારા બેડા પાર. સત્સંગ સંસારમાં બધું સુલભ છે, પણ સત્સંગ દુર્લભ છે. સત્સંગ મળ્યા તો ભગવાન મળ્યા, પણ જો સત્સંગ છૂટી ગયો તો મળેલો ભગવાન પણ છૂટી જાય. એટલે ક્યારે સત્સંગ ચૂકવો જોઈએ? જે તક આપણને મળી છે, જે ક્ષણ આપણને મળી છે, ક્યારે છૂટવી જોઈએ? આવો સરસ મજાનો આપણને મોકો મળ્યો, લાભ મળ્યો. તાલબદ્ધ ધર્મ એમ કે તમે કદાચ નાની મોટી ભૂલ કરો, તમે કદાચ નાનું મોટું પાપ કરો, એટલે એનો અર્થ એવો નહીં કે પાપ કરવીને ભૂલ કરવી, પણ નાની મોટી ભૂલ થઈને તો એની નોંધ લેવા માટે ભગવાન નવરો છે નહીં. જો એ બધી નોંધ લે તો એના કબાટ ને કબાટ ભરાઈ જાય. એની નોંધ લેવા માટે ભગવાન નવરો નથી, પણ તને તક મળી અને તે સત્સંગ કેમ ન કર્યો, એની નોંધ ભગવાન ચોક્કસ લેશે. એટલે સત્સંગ ચૂકવો જોઈએ. ઘર આંગણે આપણા ગામમાં સરસ એક લાભ મળ્યો, અને એમાંય પાછા પૂજ્ય બેનશ્રીના સ્વમુખેથી તો ખરેખર એક અહોભાગ્ય કહેવાય. અમે તો એમની આગળ કાંઈ કહેવાઈએ, પણ બેન માઇક પકડાયું એટલે બોલવું પડ્યું. પણ ખરેખર બેનના સ્વમુખેથી આપણને જે આ સાંભળવા મળ્યું, લાભ મળ્યો છે સત્સંગનો, એ ક્યારેય ના ચૂકીએ. શ્રીમદ ભાગવતમાં પણ બતાવ્યું કે કાલિયો નાગ જ્યારે ભગવાન કાલિયા નાગનું દબન કરતા હતા,
ત્યારે કાલિયો નાગ ભગવાનને એમ કહે છે કે પ્રભુ મારું દમન ના કરો, મારું દમન ના કરો, પણ મારા કુવિચારોનું દમન કરો, મારા સ્વભાવનું દમન કરો. ત્યારે સ્વયં ભગવાને એમ કહ્યું કે તારા સ્વભાવને દમન કરવાની તાકાત મારામાં નથી, તારો સ્વભાવ તો સત્સંગથી જ બદલાશે. સ્વયં ભગવાને પણ કાલિયા નાગને એમ કહ્યું કે તારો સ્વભાવ મારાથી બાળકો ખરીદ્યા, અમે તો કાંઈ સત્કર્મ ખરીદ્યું, ગ્યાં ગ્યાં ફ્યાં ફ્યાં કરવા માંડીશું, અમે તો કાંઈ ખરીદ્યું નહીં. અહીંયા ઇન્કમ ટેક્સ નો ઓફિસર આવે ને 2 લાખનો હિસાબ માગે ને તો પગના તાંટિયા ધ્રુજે, તો ઓલો ઓફિસર તો આખા જીવનનો હિસાબ માગશે, આપણે શું હિસાબ આવીશું. માટે સંતો કહે સત્સંગ મળ્યો, જીવનમાં લાભ મળ્યો, ક્ષણને ના ચૂકીએ, અવસરને ઓળખી લઈએ. એવા બેનના સ્વમુખેથી આપણને આ એક લાભ મળ્યો, અવસર મળ્યો. પૂર્ણ શ્રદ્ધા પૂર્ણ સમર્પણથી ભગવાનના નામમાં તો ખૂબ તાકાત છે. કોઈ પણ નામ લ્યો, રામ કહો, કૃષ્ણ કહો, ઈસુ, બુદ્ધ, મહાવીર, કોઈ પણ પ્રભુના સ્મરણની અંદર મગ્ન બનીએ, પણ પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા આપણી બની રહે. માટે ખૂબ શ્રદ્ધા અને નિષ્ઠાથી આપણે ઉછીની લીધી નહીં. શ્રદ્ધા કેવી હોવી છે? શ્રદ્ધાને સમર્પણમાં એવી તાકાત છે કે ક્યાંય અગરમગર જોવા મળે. શ્રદ્ધામાં એવી કે ક્યાંય અગરમગર ના, બેન આ કથા તો આયોજન તો તમે કર્યું છે, પણ અમને ટાઈમ મળશે તો આવીશું નહીં. ભક્તિ માર્ગી સાધક એવો હોવો જોઈએ કે એને વચ્ચે ક્યાંય અગરમગર બને નહીં, એની પૂર્ણ નિષ્ઠા હોય ભગવાનના કોઈ પણ શબ્દમાં, એને શ્રદ્ધા હોય. તો શ્રદ્ધા અને સમર્પણ જ્યારે આપણને બે વસ્તુ પ્રાપ્ત થાય, અને એવા પૂજ્ય બેન શ્રીના સ્વમુખેથી આપણને અમૃત વચનનો લાભ મળ્યો. બેને મને 2 મિનિટ બોલવા માટે જે કાંઈ લાભ આપ્યો એના બદલે હું સર્વનો આભારી છું. એ ભાવ સાથે સર્વને ચાલી જવું. આવો આરતીનો ક્રમ સંપન્ન કરીએ. પહેલા જે કાંઈ સૂચના હશે એ કરશે. ધ્યાન, જપ તથા યજ્ઞ તથા વિવિધ સંસ્કારો સંપન્નની પરંપરાનું પુનઃ જીવન ત્યાં ચાલુ છે. દર ગુરુવારે અઠવાડિક સ્વાધ્યાય સત્સંગ થાય છે. આજુબાજુના ગામડાઓમાં સ્વાધ્યાય મંડળોની સ્થાપના, ઘરે ઘરે પૂજ્યવરના વિચારો પહોંચાડવા, ગુરુદેવના સાહિત્યનો પ્રચાર પ્રસાર તથા જોલા પુસ્તકાલય પણ ઠેરવવામાં આવે છે. પૂજ્યવરના જે સ્લોગન છે, સુવિચારો સોનેરી સૂત્રો, એનું દિવાલ લેખન આ સંસ્થા દ્વારા કરાવવામાં આવે છે. સ્ટીકર અભિયાન પણ કરાવવામાં આવે છે. આપણા જે ધાર્મિક વિવિધ પર્વો છે, તહેવારો છે, એની પણ વિધિવત ઉજવણી કરવામાં આવે છે. દર રવિવારે બાલ સંસ્કાર કેન્દ્ર, દુર્ગા વાહની યુવતિ કેન્દ્ર, શ્રી રામ યુવા કેન્દ્રની ગોષ્ઠી પણ ચલાવવામાં આવે છે. સ્વાધ્યાય સંવર્ધન માટે, સ્વાસ્થ્ય સંવર્ધન માટે મેડિકલ કેમ્પ્સ, એટલે કે ત્યાં મેડિકલ કેમ્પોનું પણ આયોજન આ સંસ્થા તરફથી કરવામાં આવે છે. વ્યસન મુક્તિ માટે જુદા જુદા પ્રકારની રેલીઓ અવારનવાર અને સાથે સાથે સ્ટીકર પણ ત્યાં લગાવવામાં આવે છે આંદોલન સાથે. યોગ્ય વ્યાયામ શિબિરોની પણ આયોજન કરવામાં આવે છે. નિઃશુલ્ક એટલે કે ફ્રી ત્યાં બહેનોના સીવણ કેન્દ્ર વર્ગ પણ ચલાવવામાં આવે છે, અને ઘણી બધી જરૂરિયાતમંદ બહેનોને ત્યાં સીવણ કાર્યોમાં તૈયાર કરવામાં આવે છે. બીજી જરૂરિયાતમંદ બહેનોને ત્યાં સ્વરોજગાર માટે પ્રશિક્ષણ શિબિરોનું પણ આયોજન કરવામાં આવે છે. જરૂરિયાતમંદ ભાઈ બહેનોને કોમ્પ્યુટરની પણ તાલીમ આપવામાં આવે છે. દર ગુરુવારે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા રેકી, એક્યુપ્રેશર અને મેગ્નેટ થેરાપી સારવારની પણ ત્યાં કાર્યવાહી કરવામાં આવે છે. જનશક્તિ જાગરણ તીર્થયાત્રાના પ્રયોગ દ્વારા ગામડાઓમાં સ્વાધ્યાય કેન્દ્રોની સ્થાપના પણ કરવામાં આવે છે. અહીંયા આપણે ત્યાં 2003માં પ્રજ્ઞાપુરાણ, બધાને યાદ હશે, પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ત્યારે આપણે ગાયત્રી પરિવારના કનકભાઈ ધાણક આપણી વચ્ચે હતા, અત્યારે એ આપણી વચ્ચે નથી, એમના દ્વારા પણ આ બેનની કથાનું, પ્રજ્ઞાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલું. 2010માં ગુરુગીતા માટે બેન આપણે ત્યાં પધારેલા હતા. હવે આટલી વ્યસ્તતા હોવા છતાં પણ બેન આપણી વચ્ચે પધાર્યા છે. બેનનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. અને ત્યાં વિશેષ તમને કહું તો, જેમ બેનના શિષ્યા પધાર્યા છે, અહીંયા એક બીજા શિષ્યા પણ છે, મીનાબેન કાબરિયા કરીને, એ પણ વીરપુર મુકામે 2 વખત
કે ત્રણ વખત મને એમ છે પ્રજ્ઞા પુરાણની કથા કરી ગયા છે. તો આવી આવી બહેનોને અને દીકરીઓને પણ બેન આવી સંગીતમાં હાર્મોનિયમ તબલા અન્ય વાદ્યો ખંજરી અને કેમ શ્લોકોનું ઉચ્ચારણ કરવું, કેમ ગીતોની એ રિધમ આ પકડવી, એ બધી સંગીતની પણ ટ્રેનિંગ બેન દ્વારા આપવામાં આવે છે. અને આવા પ્રજ્ઞા પુરાણી બહેનો એટલે કે કથાની આપણે કેમ કરવી એની પણ આખી વિધિવત તાલીમ આ બેનશ્રી દ્વારા આપવામાં આવે છે. તો આટલા વ્યસ્ત હોવા છતાં પણ બેન આપણી વચ્ચે આ કથા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ખરેખર જેતપુર ગાયત્રી પરિવાર અને કરસાળ પરિવાર બેનશ્રીનો અને બેનશ્રીના પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આજે રાત્રે ગાયત્રી પરિવાર અને કરસાળા પરિવાર દ્વારા આ ભાગવત સપ્તાહ નિમિત્તે એક શામ ગુરુવાર કે નામ 9 થી 11 અહીંયા જ આ જગ્યાએ એક શામ ગુરુવાર કે નામ એક સત્સંગ સભા સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે. એટલે જેને જેને પણ રસ હોય સત્સંગ અને ધાર્મિક ગીતોમાં ભક્તિ ગીતોમાં એ ભાઈઓ બહેનોને રાત્રે 9 થી 11 અહીંયા આ જ પ્રાંગણમાં પધારવા માટે ગાયત્રી પરિવાર અને કરસાળા પરિવાર હાર્દિક નિમંત્રણ પાઠવું છું. બોલે ગાયત્રી માત કી જય. માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા ઓમ જય કાના કાળા નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી પ્રભુ વૈકુંઠ ઉતારી કાલીએ ગાયો ને ચારી ઓમ જય કાના કાળા કોમર ધન ધાર્યો પ્રભુ ટચલી આંગળીએ પ્રભુ ટચલી આંગળીએ ઇન્દ્ર નો ગર્વ ઉતાર્યો ઇન્દ્ર નો ગર્વ ઉતાર્યો જય જય ગિરધારી ઓમ જય કાના કાળા ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા મીઠી મોરલીવાળા મીઠી મોરલીવાળા ગોપીના પ્યારા ઓમ જય કાના કાળા ઓમ જય કાના કાળા ઓમ જય કાના કાળા કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની ચૈતન્ય નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનોહરિ સર્વમંગલ મંગલ્યે સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે. ભગવાનની આરતી આપીશું. ઓમ મંગલમ દેવદેશ મંગલમ અખિલેશ્વર મંગલમ ભાગવતમ શાસ્ત્રમ મંગલે શર્વ મંગલમ મંગલે શર્વ મંગલમ. ઓમ દેવાભિવંદનમ સમર્પયામી.